सरोज रज निज मन मुकुर सुधारी बरनउ रघुवर बिमल जसु जो दायक फलचारी बुद्धि न तनु जानिके सुमिरो पवन कुमार बल बुद्धि विद्या देहु मोहि हरहु कलेश विकार जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर राम दूत अतुलित बल धामा अंजनी पुत्र पवन सुत नामा महावीर विक्रम बजरंगी कुमति निवार सुमति के संगी कंचन बरन बिराज सुबेसा कानन कुंडल कुंचित केसा हाथ वज्र ध्वजा विराजे कांधे मूज जनेऊ साजे शंकर सुवन केसरी नंदन तेज प्रताप महाजगवंदन विद्यावान गुणी अति चातुर राम काज करिबे को आतुर प्रभु चरित्र सुनिबे को रसिया राम लखन सीता मन बसिया सूक्ष्म रूप धरि सिहि दिखावा बिकट रूप धरि लंक जरावा भीम रूप धरि असुर संहारे रामचंद्र के काज संवारे लाय सजीवन लखन जियाए श्री रघुबीर हर शिउर लाए रघुपति किन्ही बहुत बड़ाई तुम मम प्रिय भरत सम भाई सहस्र बदन तुमरो जस गावे अस कही श्रीपति कंठ लगावे सनकादिक ब्रह्मादि मुनीसा नारद सारद सहित अहिसा जम कुबेर दिगपाल जहाते कभी को विद कही सके कहाते तुम उपकार सुग्रीव ही किन्हा राम मिलाए राज पद दिन्हा तुम्हारो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना जुग सहस्र जो जन पर भानु लील्यो ताहि मधुर फल जानु प्रभु मुद्री का मिली मुख माही जल दिलांघि गए चरज नाही दुर्गम काज जगत के जेते सुगम अनुग्रह तुम्हारे देते राम दुआरे तुम्हार रखवारे हो तन आज्ञा बिनु पैसारे सब सुख लहे तुम्हारी सरना तुम रक्षक काहू को डरना आपन तेज संहारो आपे तीनों लोक हाँकते कांपे भूत पिशाच निकट नहीं आवे महावीर जब नाम सुनावे नासे रोग हरे सब पीरा जपत निरंतर हनुमत बीरा संकट ते हनुमान छुड़ावे मन क्रम बचन ध्यान जोलावे सब पर राम तपस्वी राजा तिन्हके काज सकल तुम साजा और मनोरथ जो कोई लावे सोई अमित जीवन फल पावे चारों जुग पर ताप तुम्हारा है परसिद्ध जगत उजियारा साधु संत के तुम्हार रखवारे असुर निकंदन राम दुलारे अष्ट सिद्धि नव निधि के दाता असबर दीन जानकी माता राम रसायन तुम्हारे पासा
सदा रहो रघुपति के दासा। तुम्हारे भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुबर पुर जाई, जहां जन्म हरि भक्त कहाई। और देवता चित्तन धरई, हनुमत से ये सर्व सुख करई। संकट हरे मिटे सब पीरा, जो सुमिरे हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जो सत बार पाठ कर कोई, छूटे बंदी महा सुख होई। जो यह पढ़े हनुमान चालीसा, हो ये सिद्धि साखी गौरी सा। तुलसीदास सदा हरि चेरा, कीजे नाथ हृदय महडेरा। पवन तनय संकट हरन, मंगल मूरति रूप। राम लखन सीता सहित, हृदय बसो सुर भूप सियावर। राम चंद्र प्रिय हो, राधावर कृष्ण चंद्र प्रिय हो। उमापति महादेव प्रिय हो, पवन सुत हनुमान प्रिय हो। बोलो भाई सब संतन प्रिय हो। हरि ओम। आनो भद्रा क्रतवो यन्तु विश्वतो लब्धासो अपरितास उद्विद देवानो यथा सदमिद बुधे असन्न प्रायो रक्षितारो दिवे दिवे देवानां भद्रा सुमते रुजुयताम् देवानां रातिरभिनो निवर्तताम् देवानां सत्यमुपसेति मा वयम् देवान् आयु प्रतिरन्तु जीवसे तान् पूर्वया निविदा भूमहे वयम् भगं मित्रमदिदिं दक्षमश्रिदम् अर्यमणं वरुणं सोममश्विना सरस्वती न शुभकामयस्करत तन्नो वातो मयो भुवातु भेषजम् तन्माता पृथिवी तत्पिता द्योः तद्ग्रामाण सोमसुतो मयो भुवस्तदस्विना शृणुतं धिष्ण्यायुवम् तमीशानं जगतस्तस्तु शस्पतिं धियं जिन्वामवासे भूमहे वयम् कूशानो यथा वेदसाम सद्वृदे रक्षिता पायुरदब्ध स्वस्तये स्वस्ति न इन्द्रो वृद्धस्रवाः स्वस्ति न पूषा विश्ववेदाः स्वस्ति न स्तार्क्ष्यो अरिष्टनेमि स्वस्ति नो बृहस्पति दधातु कृषदस्वा मरुत वृष्णीमातर शुभं यावानो विदते सुजग्मयः अग्निजिह्वा मनवसूरचक्षसु विश्वे नो देवा अवसागमन्निह भद्रं कर्णेभिः श्रृणुयाम देवा भद्रं पश्येमाक्षभिर्यजत्रा स्थिरैरङ्गे सुष्ठुवांसस्तनूभिर्यशेम देवहितं यदायुः शतमिन्नो शरदो अन्ति देवा यत्रा नश्चक्रा जरसन्तनूनां पुत्रासो यत्र वितरो भवन्ति मानो मद्यारीरिषता युगन्तो योः शान्तिरन्तरिक्षं शान्ति पृथिवी शान्ति प्रापशान्ति रोषधयः शान्ति वनस्पतयः शान्ति विश्वे देवा शान्ति ब्रह्म शान्तिः सर्वं शान्तिः शान्तिरेव शान्तिः सामा शान्तिरेति एवाहेव एवाहिग्ने एवाहिन्द्रः एवाहि पूषन् एवाहि देवः पूर्णमदः पूर्णमिदम्
पूर्णात् पूर्णमुदच्यते, पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्तिः शान्तिः शान्तिः। हरिः ॐ। जय सियाराम। सौने राम राम। स्वीकार अने संवेदनानी पीठिका पर रचायल रामकथा मानस संवत्सर आजे पांचमा दिवस में प्रवेशी रही छे त्यारे आद्यशक्ति जगदंबा माँ मावली ने प्रणाम, व्यासपीठ ने प्रणाम, प्रिय बापू ने प्रणाम, आदि तीर्थवासियों ने प्रणाम, चित्रकूट धाम खांडा थी आप सौने जय सियाराम। नैसर्गिक वातावरण वच्चे वसेला धरमपुर प्रदेश नो मुख्य व्यवसाय खेती अने पशुपालन छे। आ प्रदेश ना लोकोने आजीविका माटे स्थलांतरित थवू पड़े छे। पूज्य बापू अहीं सौनी वच्चे क्षमा यात्रा लईने आव्या छे त्यारे मानव मननी खेती करनार पूज्य विनोबाजीनो एक प्रसंग टांकवानुं मन थाय छे। विनोबाजीए एक शिक्षण शिबिरमां वात करी हती કે સમાજમાં જે લોકો દોડનારા છે તે દોડશે જ, જે ચાલનારા છે તે ચાલશે જ, પણ જે લોકો પાછળ રહી ગયા છે તો આ સમાજ એ પાછળ રહી ગયા છે, એને માટે થોભીને એની સાથે ગતિ મેળવીને ચાલવા માટે છે એમણે ચાલવું જોઈએ। સમ ગચ્છદ્વમ સમ વદદ્વમ સમ વો મનાસી જાનતામ ના ભાવ સાથે व्यासपीठ सौने साथे लेवा अहीं आवी छे। आप सौने कथा विराम बाद भोजन प्रभु प्रसाद लेवा विनंती। गनी दहीवाला कहे छे, न धरा सुधी न गगन सुधी, नहीं उन्नति न पतन सुधी, फकत आपणे तो जवू हतु बस एक मेकना मन सुधी। चित्रकूट धाम खांडा मां रचायेल सत्य प्रेम करुणानी पीठिका આપણા સૌના મન સુધી પહોંચી છે ત્યારે પ્રિય મોરારી બાપુના છલકતા પ્રેમ અને કરુણાસભર વાણીમાં માનસ સંવત્સરનું રસપાન કરીએ। જય સિયારામ। Thank you.
Oh,
દિવસની રામકથાનો કેટલામો દિવસ? પાંચમો દિવસ માનસ સંવત્સર. ફરી એક વખત આ ભૂમિ પર સૌની આસ્થાના જે કેન્દ્રો હોય એ સનાતન ધર્મ અને વૈદિક પરંપરાના સૌ દેવી દેવીઓને મારા પ્રણામ. કથામાં ઉપસ્થિત સૌ પૂજ્ય ચરણ, આપણા સમાજના વિવિધ ક્ષેત્રના આપણા સૌ આદરણીય વડીલો, આપણી સંસ્કૃતિમાં અનેક વિદ્યાઓ છે, એમાંથી અનેક વિદ્યાઓના વિવિધ ઉપાસકો સાધકો, આપ સૌ મારા શ્રોતા ભાઈ બહેનો અને આ કથાના મનોરથી, નિમિત્ત માત્ર મનોરથી જગુ મામા, એમને બધા મામા કહે છે, એ મને કાલે ખબર પડી. બધા જ મામા કહેતા હોય તો આ કથાના નિમિત્ત માત્ર મનોરથી જગુ મામા, એમનો પરિવાર, અને આજ વિશેષ રૂપથી મુંબઈથી મારી ગણિકા બેન બેટીઓના પરિવારજનો આવ્યા.
એ જે ગણિકા બેટીઓના જે મારા પરિવારો છે એને બાપ તરીકે આવકારું છું. બાકી આપ સૌ મારા વ્યાસ વાટિકાના, નભ વાટિકાના, માનસ વાટિકાના, વૈશ્વિક વાટિકાના ફ્લાવર્સ ફૂલો, આપ સૌને વ્યાસપીઠ પરથી મારા પ્રણામ. જય સિયારામ. એક બાળકે જીદ પકડી છે કાલની, એને જીદ એ પકડી છે કે કાલે ઓલા અંકલ જો વ્યાસપીઠ ઉપર જઈ શકતા હોય તો હું કેમ ન જઈ શકું. બાપુ, મારો 5 વર્ષનો છોકરો એમ કહે છે કે મને બાપુ પાસે વ્યાસપીઠ ઉપર જવું છે, તો કહે છે કે હું કોઈને કીધા વગર જઈશ બાપુ પાસે. એટલે મેં કીધું કે હું બાપુને ચિઠ્ઠી લખું છું, બાપુ કહે તો તું જજે. તો છોકરાએ કીધું, કાલે ગોવિંદ અંકલ જો ગયા તા તો હું કેમ ન જઈ શકું. અહીંયા આવ બેટા, પ્રહર પ્રહર ઠક્કરની ચિઠ્ઠી છે, જ્યાં બેઠો અહીંયા આવો. બાપુ એની વાત સાચી છે કે ગોવિંદ કાકો આવી શકતો હોય. ગોવિંદ કાકા આવ્યા છે કે નહીં? એ ગોવિંદા આલા. હા, આજ તમારો વારો પૂરો થયો કે બેસ જવા. નિષેધ કોઈનો નહીં. શ્રી રાજેન્દ્રભાઈ શુક્લની પંક્તિઓ યાદ રહે. આવ બેટા, આવ બેન, બસ એને એકલાને મોકલી દે. હા, એ ગગા આવ, પૂરા પૂરા પૂરિયા આવ. તારે કામ હતું કઈ મારું? વડે છે. કોણ? દાઢીવાળો. કોણ કોણ દાઢીવાળો? એ ખબરદાર, જો આને કઈ કીધું છે. બસ ઓકે, બીજું કઈ કામ છે? તારે કઈ ગાવું, કઈ કેવું છે તારે? પોએમ, કવિતા બોલ. પ્રાર્થના બોલાવે સ્કૂલમાં? રામી બોલાવે. નથી બોલ. ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર, હાઉ આઈ વન્ડર વોટ યુ આર, હાઉ આઈ વન્ડર વોટ યુ આર, હાઉ આઈ વન્ડર વોટ યુ આર ઇન ધ સ્કાય. આટલે ઓકે. પ્રહાર માટે તાળીઓ. લવિત, એવું ત્યારે આ કેટલા રૂપિયા છે? કેટલા છે? કેટલા છે? આજ કથા બાલકાંડથી શરૂ થઈ છે. અમે બાલકાંડ જ ચાલે છે. આવજે. હલો, એકબીજા શ્રોતાનો પ્રશ્ન છે કે તુલસીદાસજીએ રામચરિત માનસની રચના કરતા કહ્યું કે ભાષાબદ્ધ કરવી મેં સોઈ. હું એને ભાષાબદ્ધ કરી.
તો તુલસીદાસજી કઈ ભાષામાં રામચરિત માનસનું પેલું કર્યું? મેં કહ્યું છે કે એમાં ત્રણ ભાષા વધારે છે. આમ તો હિન્દી ભાષા સમજી લો, પણ અવધી ભાષા, થોડી વ્રજ ભાષા, ભોજપુરી ભાષા અને સંસ્કૃત દેવવાણી, આનું આ સંકલિત. પણ ગંગા એમના સરસ્વતીના રૂપમાં કહું તો મહત્વનું ત્રણ ભાષાનો આ સંગમ છે, વ્રજ, ભોજપુરી અને અવધી. અને સંસ્કૃત એ તો એનો મુકુટ મણી છે, આ તીર્થરાજનો એનો મુકુટ છે સંસ્કૃત. એટલે પછી આપે પૂછ્યું છે કે મહાદેવે કઈ ભાષામાં રામચરિત માનસ, મહાદેવે રામચરિત માનસ નામ રાખ્યું છે જે યત પૂર્વમ પ્રભુણા કૃતમ સુકવિના શ્રી શંભુના દુર્ગમ રચી મહેશ નિજ માનસ રાખા. તો એનું નામ હૃદયમાં રાખ્યું એટલે એનું નામ શિવજીએ રાખ્યું રચના કરીને રામચરિત માનસ. પણ શંકર ભગવાને જે રામચરિત માનસની રચના કરી એ દેવવાણીમાં કરી છે, એ આદિ કવિ નથી અનાદિ કવિ છે, તેથી એણે દેવવાણીમાં કર્યું છે. કારણ કે મહાદેવ છે, એના શ્રોતા પણ મહાદેવી છે, એટલે ત્યાં દેવવાણીમાં. તુલસીને મેં કહ્યું તે ભાષા આ મહાદેવની દેવવાણી. કાકભૂસુંડી અને ગરુડજીની વચ્ચે જે રામાયણનું એ ખગ ખગની ભાષા જાણે એટલે પક્ષીની ભાષામાં એ કથા કહેવાય છે. અને તેથી જેમ આપણે ત્યાં એક શબ્દ છે કે કોઈ પણ વસ્તુને આપણે આમ સંક્ષિપ્તના સારભૂત એનું દર્શન કરવું હોય, આપણે આખી મુંબઈમાં ન ફરી શકીએ પણ હેલિકોપ્ટરમાં એનું વિહંગાવલોકન કરી શકીએ, એવું વિહંગાવલોકન જે છે તે કાકભૂસુંડીજીએ પક્ષીની ભાષામાં કથા સમસ્ત ભૂસુંડ બખાની, એણે ટૂંકમાં પૂરા રામચરિત માનસનું વિહંગ યાની પક્ષી હોવાને નાતે આખું અવલોકન કર્યું છે. યાજ્ઞવલ્ક મહારાજ અને ભરદ્વાજ વચ્ચેનો સંવાદ એ પણ મારે કહેવું જોઈએ કે કાળ વૈદિક વાણીનો છે. યાજ્ઞવલ્ક બહુ જ મહાન મહાપુરુષ છે, એમનો સંવાદ પણ હું જવાબદારી સાથે કહી શકું કે એ પણ સંસ્કૃતમાં થયો છે. તુલસીએ પોતાના મનની સાથે વાતો કરી છે એ ભોજપુરી, અથવા તો આપણી સામે રજૂ કરી એ ભોજપુરી. તો ચારેયની જુદી જુદી પ્રસ્તુતિનું માધ્યમ છે આ રીતે એમણે પોતે એવો એક પ્રશ્ન છે આપનો, એટલા માટે મેં લીધો. સાથે સાથે બધું લઈ લો. સ્વામી વિવેકાનંદ શિકાગોની ધર્મ પરિષદ પૂરી કરીને આવતા હતા ત્યારે ત્યાંના લોકો બહુ સારો સંદેશ છે સ્વામીજીનો, બહુ સારો. મને પહેલીવાર આ વાત મેં સાંભળું અથવા વાંચું છું. સ્વામી વિવેકાનંદજી શિકાગોની ધર્મ પરિષદ પૂરી કરીને આવતા હતા ત્યારે ત્યાંના લોકો સ્વામીજીને એક મોટા ડિપાર્ટમેન્ટ સ્ટોરમાં લઈ ગયા, કોઈ મોટા ડિપાર્ટમેન્ટ સ્ટોરમાં લઈ ગયા અને સ્વામીજીને કીધું કે તમે આમાંથી કંઈક લો, તમે કંઈક આમાંથી ખરીદો, એવું કહ્યું. ત્યારે સ્વામીજી બહુ સરસ જવાબ આપે છે કે મારે લેવું કંઈ નથી, પણ હું આટલી બધી વસ્તુઓ જોઈને, મારે લેવું કંઈ નથી પણ આટલી બધી વસ્તુઓ જોઈને હું બહુ ખુશ છું. સ્વામીજી કહે, કઈ ખુશી? કે દુનિયામાં આટલી બધી વસ્તુઓ છે છતાં હું અત્યાર સુધી આ બધી વસ્તુ વગર પણ જીવી રહ્યો છું. લિવિંગ વિથ લેસ, ઓછી જરૂરિયાતમાં જીવ, કેટલો મોટો જવાબ છે. કે મને એનો આનંદ છે કે આટલી બધી વસ્તુ છતાં હું આના વગર જીવે જાઉં છું, પ્રસન્નતાથી મારી જિંદગીને ગુજારું. એક તમારી શ્રદ્ધાળુ શ્રોતા કોઈ બેને લખ્યું, ધન્યવાદ બેટા. કેવા કેવા પ્રશ્નો મારી પાસે આવે છે. એક ભાઈએ લખ્યું છે, એણે નામ નથી લખ્યું, આપની માનસ વાટિકાનું પારે ઉડું. બાપુ, મારા એક મિત્ર મારાથી નારાજ છે થોડી ગેરસમજના લીધે. બાપુ, અત્યારે તેને મારી બહુ જરૂર છે. મને જે પરમ મૈત્ર પ્રેમ વ્યાસપીઠના દ્વારા મળ્યો છે હું તેને આ પરમ પ્રેમના નગરના વાસી બનાવવા ઈચ્છું છું.
બસ એક દિશા આપવાની બાકી છે. બાપુ તે લાઠી તાલુકાના સરકારી પીપળવા ગામે શિક્ષક છે. હું તેનું નામ લખીશ તો તેને કદાચ નહીં ગમે. બાપુ પ્રાર્થના કરું છું અમારું સમાધાન કરી દો, ને બાપુ હું ભરોસો આપું છું કે ક્યારેય તેનું અહિત નહીં કરું. બાપુ હું નિર્દોષ છું. બાપુ તેને નિરંતર સાધુ સંગ મળે તેવા આશીષ આપજો, ખુશ રાખજો. આપની વાટિકાનું એક પારેવું. તો આ ભાઈ જે આવ્યા હોય એ તમારા મિત્રને મારો સંદેશો આપજો, ફોન કરજો કે બાપુએ ચિઠ્ઠી વાંચી છે અને બાપુએ કીધું છે કે તમે બે જણા તલગા જરડા આવો. એટલે આ મિત્ર ભાઈ જ છે ને, બેન નથી ને, નહીતર હું નહીં કરાવી શકું. એમાં આપણું સમાધાનનું કામ નહીં, એમાં દીગુ બાપુની જરૂર પડે. એ કરાવી નાખે, એ બધું કરાવી નાખે. પણ જરૂર મને ગમશે બાપ. હું તો બધાને જોડવાનો ધર્મ લઈ નીકળ્યો છું સાહેબ, બધાને ભેગા કરવા, કોઈને તોડવા નહીં, બધાને ભેગા કરવા, આ મારું મિશન છે. તો જરૂર એ મિત્રને મારો સંદેશો આપજો, અને જરૂર આપ બંને આવશો તો હું રાજી થઈશ, અને ન આવી શકો તો હું જરૂર હનુમાનજીને પ્રાર્થના કરું કે તમે પાછા મળી શકો. અને જો ન આવે તો તમને ગાતા આવડતું હોય તો આ ગીત ગાજો. આ એ મને કોકે લખ્યું છે, આ અબ લોટ ચલે નૈન બિછાએ બાહે પસારે તુજકો પુકારે દેશ મેરા આ અબ લોટ ચલે. આવું એને સમજાવ. અધીરો હાર્યમ પદાભ્યામ પાદુકે હેમ ભૂષિતે, વાલ્મીકિ રામાયણ. મેં કાલે કીધું હતું ને પાદુકા ક્યાંથી આવી હતી, અને મારા શ્રોતાએ એમાંથી કાઢીને મારા માટે મોકલ્યું. અધીરો હાર્યમ પદાભ્યામ પાદુકે હેમ ભૂષિતે એતે હિ સર્વલોકસ્ય યોગક્ષેમમ વધાસ્યતઃ સોધીરોહ્ય નરવ્યાગ્રહ પાદુકે વ્યવમુચ્ચ પ્રાયચ્છત સુમહાતેજા ભરતાય મહાત્મને. ભરતજી આ પાદુકા રત્ન જડિત અયોધ્યાથી સાથે લાવ્યા હતા, અને એણે પ્રભુને આપી કે આ પાના ઉપર પધરાવો, અને ભગવાન એ પાદુકા પાછી ભરતને આપીને કહે છે કે આના દ્વારા તું રાજ્યનું સંચાલન કરીશ. પાદુકા એ રાજ્યનું, ગાંધી બાપુએ આના ઉપરથી ટ્રસ્ટીશીપનો વિચાર હિન્દુસ્તાનને અને દુનિયાને આપ્યો, ટ્રસ્ટીશીપ. તો ધન્યવાદ. આર્ય યે દો સ્વર્ણભૂષિત પાદુકા એ આપકે ચરણો મેં અર્પિત હૈ, આપ ઇન પર અપને ચરણ રખે, યહી સંપૂર્ણ જગત કે યોગ ક્ષેમ કા નિર્વાહ કરેગી. તબ મહાતેજસ્વી પુરુષ સિંહ શ્રી ભગવાન રામને ઉન પાદુકાઓં પર ચઢકર ઉને ફિર અલગ કર દિયા ઔર મહાત્મા ભરત કો સોંપ દિયા. પ્રભુ કરી કૃપા પામરી દેવી. બહુત બહુત ધન્યવાદ આપને મેરા સાથ દિયા. એક બહુ જ મોટો અઘરો પેપર છે. એક ભાઈ, એક શ્રોતાએ પુરાણોમાંથી ખાસ કરીને એમણે લખ્યું છે શ્રી વિશ્વકર્મા પુરાણ, પછી કલ્યાણ અંક ગીતા પ્રેસનો, એના આધારે લખ્યું છે કે બાપુ પૌરાણિક પરિમાણો અને કાળચક્ર વિશે એક લિસ્ટ હું આપને મોકલું છું. હું ખાલી વાંચી જાઉં કારણ કે આ બહુ જરા, જે ગઈકાલે આપણે લવ નિમેષ પરમાણુ યુગની વાત કરતા હતા કે કાળની ગણના આ શાસ્ત્રોક્ત કાળ. નિમેષ એટલે આંખનો પલકારો, એ તો આપણને લગભગ ખબર છે. નિમેષ માત્ર આંખનો પલકારો. બે નિમેષ એટલે એક વિપલ, બે નિમિષ ભેગી થાય એટલે એક વિપલ થાય. દસ વિપલ, દસ એવી પળો ભેગી થાય એટલે ચાર સેકન્ડ થાય. સેકન્ડ થાય. ત્રણ નિમિષ ભેગી થાય એટલે એક ક્ષણ થાય, ક્ષણ માત્ર ક્ષણ. એવી પાંચ નિમિષ ભેગી થાય એટલે એક ત્રુટિ થાય. એવી પંદર નિમિષ ભેગી થાય એટલે એક કાષ્ટા થાય. વીસ કાષ્ટા ભેગી થાય એટલે ત્રણ લવ થાય.
15 કાષ્ટા એટલે એક દંડ બરાબર એક લઘુ, 15 લઘુ એટલે એક ઘડી એક નાડી, 30 કાષ્ટા એટલે એક કલા, 30 કલા બરાબર એક મુહૂર્ત 48 મિનિટ અને બે ઘડી, એક પ્રહર એક યામ, 605 કલા 4 પ્રહર એક દિવસ, 8 પ્રહર એક અહોરાત્ર, એક ઘડી 24 મિનિટ 60 પળ, એક પળ 60 વિપળ, 7 દિવસ અઠવાડિયું, 2 અઠવાડિયા પછી વધ ઘટ તિથી હોય તો વાંધો નહીં, પણ એને પક્ષ, 2 પક્ષ એટલે 1 મહિનો, આ બધું આપણે જાણીએ, 6 મહિના એટલે 1 આયન, એ પણ ઠીક છે, અને 2 આયન એટલે 6 ઋતુઓ, 6 ઋતુઓ એટલે 1 માનવ વર્ષ સંવત્સર, 6 ઋતુઓ ભેગી થાય એટલે સંવત્સર, 10 શબ્દ એટલે 1 દશાબ્દ, 10 દશાબ્દ એટલે 1 શતાબ્દ, 1 કલયુગ 432,000 માનવ વર્ષ, આ બધી બહુ મોટી કાળની ગણના, આપણે પળમાં જીવી લેવું, આ બધું લાંબુ છે, વીજળીને ચમકારે મોતી પરવું લેવું, આમાં આપણે ક્યાંક ગોટે ચડી જાય, પણ આ તો શાસ્ત્રોમાં છે ને, જેણે પરિશ્રમ કર્યો છે એના માટે. પછી સતયુગના આટલા બધા વર્ષો, પછી યુગ ચોકડી ચારેના આટલા વર્ષો, પછી ચતુર્યુગ ને એક મનમંતર ને એક મનુરાજાનો રાજ્યકાળ ને નૈમિતિક પ્રલય ને એક મનમંતર એક કલ્પ બ્રહ્માજીનો એક દિવસ, એમ સર્વે પ્રકારના કલ્પો ક્રમશઃ એક પછી એક બદલ્યા કરે છે. વિષ્ણુ ભગવાનને એક નિમિષ કાળ બ્રહ્માજીના 108 વર્ષો વત્તા મહાપ્રટ, આવું વિષ્ણુ પુરાણ. આ તો બહુ દીગુ બાપુ, આ હું તમને કાગળ આપ્યું છું, તમારી રીતે ઉષા મહેલમાં તમે ચિંતન કરી અને પછી મને આ સમજાવો. જો બાપુ કે તમે આમાં તમારો સ્વાધ્યાય શું. ટૂંકમાં બાપ, ગઈકાલે આપણી વાત હતી, જૈનોનો એક સંવત્સર છે માફી માંગવાનો, વર્ષમાં એક દિવસ જૈન પરંપરામાં મિચ્છામી દુઃખ સંવત્સરી, એ પણ એક સંવત્સર છે કે માફી માંગવાની બધાને કરેલા જે કંઈ અમારી ભૂલો થઈ હોય એની, એ પણ સંવત્સર. પરંતુ હું કાલે જે આપની પાસે કહેતો હતો એ છે, રામના કાળરૂપી ધનુષ ઉપર આ ભગવાનના 6 બાણ છે, એમાં એક લવ, એક નિમિષ પલકારો, લવ નિમિષ પરમાણુ પરમ અણુ, જેને આજની આજની વ્યાખ્યામાં ગોડ પાર્ટિકલ કહે, પરમ અણુ જેમાં બહુ શક્તિ હોય બહુ તાકાત હોય, ગોડ પાર્ટિકલ એ પરમાણુ, લવ નિમિષ પરમાણુ જુગ, યુગ એટલે સતયુગ ત્રેતા એ યુગ, લવ નિમેષ પરમાણુ યુગ વર્ષ, પછી વર્ષ સંવત્સર, વર્ષ અને કલ્પ, 4 યુગ ભેગા થાય કલ્પ, આ પરમાત્માના પ્રચંડ બાણો છે અને કાળ જેનું ધનુષ છે એના ઉપર આ બધા બાણો ચડાવેલા છે, એમાં કઈ લવમાં કઈ નિમિષમાં કયા વર્ષમાં કયા કલ્પમાં કયા યુગમાં મારે ને તમારે જીવન પૂરું કરી દેવું પડશે એની કાંઈ ખબર નહીં પડે. માટે ભજસીન મન તે હિ રામ કહ, હે મન તું રામને ભજ, રામને ભજ, રામને ભજ. આ સંદેશ લંકાકાંડના આરંભમાં ગોસ્વામીજીએ મૂક્યો છે, ત્યાં પરમાત્માના આ બાણ છે. પરંતુ માનસના આધારે, આ તો શાસ્ત્રીય વાત થઈ, પણ માનસમાં ઘણું અન્યતોપી છે, જે સાધુની અનુભૂતિ છે, સાધુના અનુભવો છે, જે શાસ્ત્રમાં નથી, અથવા તો બિટવીન ધ લાઇન્સ, બે લાઇન્સની વચ્ચે જે મર્મ છુપાયેલો હોય, જે ગુરુ કૃપાથી નીકળતો હોય છે, એવા જે બાણ છે એવા રામાયણમાં કયા બાણો છે? પરમાત્માનું બાણ પણ અમુક છે અને પરમાત્માની વચન, પરમાત્માની વાણી પણ અમુક છે. તો બાણ પણ અમુક, અમુક બાણનો સંકેત સુંદરકાંડમાં આપ પ્રાપ્ત કરો છો, જીમી અમૌઘ રઘુપતિ કર બાણ એ ભાંતિ ચાલે હનુમાન. પરમાત્માનું વચન અમૌઘ, પરમાત્માનું બાણ અમૌઘ, પછી આ કાળના રૂપમાં બધા બાણ. પણ આને હું પોઝિટિવ લેવા માંગુ છું, આ તો ડરાવનારી થોડીક વાત છે કે ભાઈ ક્યારે આપણને ઉપાડી લેશે કંઈ નહીં કહેવાય.
આપણે આપણે ચિંતા નથી, આપણે આપણે જીવવું છે. વિભૂષણને કોઈએ પૂછ્યું કે મારી રામને શરણે ગયો અને તું રામને શરણે ગયો એમાં ફરક શું? આ બધું બિટવીન ધ લાઇન્સ છે. મારી પણ રામને શરણે જ ગયો, એ પણ પરમ પ્રેમી હતો અને ભરત પણ વિભીષણ પણ પ્રેમી જ છે, સજ્જન છે, સાધુ છે. કોઈએ પૂછ્યું વિભીષણ કે તારા મામા મારી જ મામા, જગુ મામાની મને ખબર નથી, હું તો જગુભાઈ જ કીધા કરું, બધા આખો પંથક મામા કહે છે, મને ગમ્યું. મામા એને કહેવાય જેમાં બે માનું વાલ હોય, ડબલ માં. લોકો નથી કહેતા હું એમ એ છું, પણ મામાનો અર્થ થાય ડબલ એમ એ, ડબલ એમ એ, એમ એ એમ એ ઇક્વલ મામા. જેના માટ ડબલ બે એમ એ એટલે માં, બે માનું હેત વાત્સલ્ય કરુણા ભાવ. આ છોકરો કાલ મને પૂછે રાત્રે કે બાપુ બીજી કથા હવે અમને તમે ક્યારે આપશો, બીજી ક્યારે આપશો? એ કીધું બેટા આ કથામાં મને એમ લાગે છે ઘણો મોટો ખર્ચ, ખર્ચ તો ન જ કહેવાય, સદુપયોગ કહેવાય. ખર્ચો આને ન કહેવાય, આ ખર્ચ ન કહેવાય. એટલે ધ્યાનમાં રાખી જેવું મેં કહ્યું, પણ એને ઉમંગ છે. એને એને આ છોકરાએ મારી પાસે વાત કરી કે પાછી અમને એકાદી કથા આપજો. મેં કાલે પૂછ્યું કે હું આ ભિક્ષા લેવા જાઉં છું ફળિયામાં, મેં પૂછ્યું કે ભાઈ અમારા કેટલાય શ્રોતાઓ આ બધા બધાને ઘરે ઉતર્યા છે, કોકને ઘરે 5 જણા ઉતર્યા છે, કોકને ઘરે ઉતર્યા. મેં કીધું એનું સ્નાન આદિ આદિ એનું, તો કે 2 મહિનાથી કામ ચાલે છે. બારડોલી ટ્રસ્ટે શૌચાલય કરાવ્યા, બાથરૂમો કરાવ્યા, એ બધાને નાવા ધોવાનું, કેટલું મોટું કામ થયું છે કથા નિમિત્તે. અને એ હવે પરમેનન્ટ રહેશે ને. આ મોટું સ્વચ્છતા અભિયાન છે રામકથા, બહિર ઓર ભીતર બંનેનું સ્વચ્છતા અભિયાન, બહુ મોટું મોટું કામ થઈ રહ્યું છે. અને બધા પ્રેમથી હું આવું છું ને જાઉં છું ને એમાં એટલું મને ફ્રૂટ આપે છે રસ્તા, મારે દુકાન કરવી છે. એક જણને બેડું, એટલા કેળા આવે છે, એટલા સફરજન આવે છે, એટલા જાંબુ આવે છે, એટલી ટેટી આવે છે, તરબૂજ તો બાપુ ક્યાંય પાર નથી, એટલું બધું હું થાકી દઉં પછી કહો પાછળ આપો. આ તમારો ભાવ છે બાપ, આ તમારો પ્રેમ છે. અને તમારો આ ભાવ કોઈ તમને છેતરીને વીખી ન નાખે એટલા માટે હનુમાનજીને પ્રાર્થના કરો. તમને કોઈ કહે કે તમે આદિવાસી તીર્થવાસી હિન્દુ નથી તો માનતા નહીં, તમે સનાતન ધર્મના છોકરાઓ છો. તમને સમજાવવામાં આવે છે કે તમને હિન્દુ કોઈ નથી ગણતું, મોરારી બાપુ કહે છે તમે સનાતન અને વૈદિક પરંપરાના પોરિયા છો, પોરિયો છો. તમને છેતરીને ક્યાંક બીજે લઈ જવામાં આવ્યા છે અને પાછા ઘરે વહી આવો, ભૂલો પડેલો ફરીને પાછો ઘરે વહી આવો, આવો હાથ કરવા માટે હું તમને આવ્યો છું. તો કેટલો ભાવ અને પ્રેમ. એક જગ્યાએ હું ગયો કાલે મંદિરે, તો શસ્ત્ર વગરના રામ છે, લો બોલો. આ તો મેં તો પ્રયોગ કર્યો, એના પહેલા તો અહીંયા છે. રામ લક્ષ્મણના હાથમાં શસ્ત્રો નથી, આ કેટલી મોટી ક્રાંતિ છે. હવે નવી મૂર્તિ પધરાવશે આ રામનવમીએ એક મંદિરમાં, એનું સ્વાગત કરું છું. આમ નમ રહેજો. બસ આપણે કોઈને નુકસાન નથી કરવું પડ્યું, પણ આપણને નુકસાન ઘણું થઈ ચૂક્યું છે, ઓલરેડી બહુ નુકસાન થઈ ચૂક્યું છે. એનું પેલું કરવું, રામનું ભજન કરજો બાપ, તો બધું જ થશે. ભર્જનમ ભવ બીજાનામ મર્જનમ સુખ સંપદામ તર્જનમ યમદૂતાનામ રામ રામેતી ગર્જનમ. જય સિયારામ, જય સિયારામ લખ્યું છે વિશ્વામિત્રજીએ. રામ રામે રામ, અરે શું ભાઈ હું બોલતો હતો, ભર્જનમ ભવ બીજાનામ મર્જનમ સુખ સંપદામ તર્જનમ યમદૂતાનામ રામ રામેતિ ગર્જનમ, રામ રામેતિ ગર્જનમ. એટલા માટે જય સિયારામ, જય સિયારામ. પગે લાગુ તમને સાહેબ. હા, ઈસાઈ ધર્મમાં એક કેવી સરસ વાત છે કે નામદાર પોપ છે, એનો એક દિવસ એવો આવે તો નાની નાની દીકરીઓને એના ચરણ ધોવે અને ચરણ ધોઈને પીવે,
હું માનસિક રીતે તમારા ચરણ ધોવાયો. કે તમારા ચરણ કેટલા ભોળા છે, તમે નખશિખ નિર્દોષ છે. એટલા માટે આ બીજી કથા છે ક્ષમા યાત્રાની, કે અમે તમારી પાસે બહુ મોડા પહોંચ્યા એનું ફળ તમે ભોગવી રહ્યા છો. તેથી આ બીજી કથા મારી ક્ષમા યાત્રાની. તો બહુ રાજી થાઉં છું આપ આપ સૌનો જે આ છે. આમનમ, એકાબીજાને પ્રેમ કરજો, આમનમ રહેજો. ગુરુદયાલ મલિક મકરંદભાઈ, એને એના એને એક એક મકરંદભાઈના સાધક થોડા દિવસ પહેલાં આવ્યા, મને વાત કરતો કાલે નંદીગ્રામથી બે ત્રણ મકરંદ બાપાના આશ્રમથી, એણે મને તો મને સ્મરણ થયું કે ગુરુદયાલ મલિકજી ભદ્રાવીભાઈ ગોંડલ જ્યારે મકરંદભાઈ ત્યારે પોતે ત્યાં ગયા, તે એક યુવાન એને મળ્યું મલિક સાહેબને કે જરા પ્લીઝ ઓટોગ્રાફ, મને ઓટોગ્રાફ આપ. એટલે ગુરુદયાલ મલિક સાહેબે ઓટોગ્રાફ લખ્યું, નો ધાય સેલ, નો ધાય, તારી જાતને જાણ, તારી જાતને ઓળખ, એવું લખ્યું નો ધાય સેલ. પછી એ ગુરુજીને મળવા ગયો, રૂમમાં બેઠા હતા. મલિક સાહેબને એમ થયું કે એ ત્યાં પણ ઓટોગ્રાફ માંગશે, એની પાછું નીકળે, મારે જોવું છે કે મેં તો લખ્યું, તું તારી જાતને ઓળખ, પણ વડીલ શું લખે છે એ મારે જોવું. એ છોકરો ત્યાં જઈને આવ્યો એટલે વડીલે આ મલિક સાહેબને વાંચ્યું, નો થાય છે તારી જાતને ઓળખ. એ નીચે વડીલે લખ્યું, ફરગેટ થાય છે, તારી જાતને ભૂલી જા. અને મલિક સાહેબને બહુ આ બહુ સારું છે, યાદ રાખવા કરતાં ભૂલી જવું એ બહુ બહેતર છે. આપણી તકલીફ એ છે કે આપણને કોકે ગાળો દીધી, આપણે ભૂલી શકતા નથી. આપણે ભૂલી જવાનું, આમાં કેટલું યાદ રાખવાનું. આજના છાપામાં એમ છે કે અત્યારનું એવું બધું સંશોધન થાય છે કે 130 વર્ષ માણસ જીવશે, પણ હવે એ તો જ્યારે થાય એ તો છોકરાઓ ને છોકરાઓ જીવશે. આપણે તો જે છે ને એને ધીરે ધીરે મિચ્છામી દુકડમ કરીને હંકેલા કરો સાહેબ. ભૂલો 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 ભૂલો, આ તો બહુ બહુ જૂના વાક્યો છે બધા બધા બહુ. આ બધા જાણો છો ભણેલા ગણેલા, અને જેને બધું જ આવડતું હોય એને તો તરત જ ખબર હોય કે અમને ખબર છે. પણ આ છોકરો જુવાન જો મારી પાસે આવે, જો કે એ લોકોની હું લાઈનમાં નથી, એ તો મહાપુરુષો છે, વિદ્વાનો છે, સાક્ષરો છે, હું તો એક બાવો માણસ રામાયણ ગામ, પણ મારી પાસે જો એ છોકરો આવે કે બાપુ તમે આમાં કાંઈક લખી નાખો, તો હું નો ધાય સેલ્ફ ન લખું, તારી જાતને જાણે એમ ન લખું, તો તારી જાતને ભૂલી જાય એમ ન લખું, હું કહું લવ ધાય સેલ્ફ, તારી જાતને પ્રેમ કર, તું તારી આત્માને પ્રેમ કર, તારા પોતાપણાને પ્રેમ કર, તો આ બધા તારા પોતાના લાગશે. પછી એ પ્રેમનો એટલો બધો વિસ્તાર થશે કે તારાથી બીજું કોઈ દેખાશે નહીં, અને એની મેળાએ શંકરાચાર્યનું અદ્વૈત સર્જાઈ જશે. તો આમ નમ રહેજો બા. તો લવ નિમેષ પરમાણુ જુગ વર્ષ કલ્પ સરચંડ ભજસિન મનતે રામ કહ કાલ જાસુકો દંડ. જે છ કાળ પ્રમાણ બતાવે એ પ્રભુના બાણ છે, પણ એ તો મને તમે મૃત્યુની વાત કરે, એટલે હું મારીચની વાત કરતો હતો આપને, કે મારીચ જ્યારે વિભીષણને પૂછ્યું કે મારીચ પણ રામને શરણે ગયો, તમે પણ ગયા, ફરક શું? વિભીષણનો જવાબ બહુ છે, આ બધું બિટવીન ધ લાઇન્સ છે. જવાબ એ છે કે મારીચ મરવા ગયો હતો, હું જીવવા જતો હતો. મારીચને રામના હાથે મરવું હતું અને નિર્વાણ પામવું હતું, એટલે મૃત્યુ માટે ગયો, હું રામને શરણે જીવન માટે જઈ રહ્યો છું. આવા સુંદર ખુલાસાઓ માણસના ગુરુબોધમાં પ્રાપ્ત થાય છે. તો આપણે એનો સવળો અર્થ લેવો છે. આ બધા આ લવ નિમેશ પરમાણુ આ બધું આપણને મારી નાખે એવો અર્થ શું કામ? જ્યારે મૃત્યુ આવશે ત્યારે મરી જશું, એમાં શું મોટી વાત છે? બધા મર્યા જ છે ને. અમારા કવિએ લખ્યું છે થોડુંક સાહિત્ય, ખાસ હોય સૂજન સપૂત ખાનદાન કા
देखी कमाल होई तोरण तूफान कान ऐसे बीज मेर होई माप दी मेर होई कला पोतेर होई वाकिब कुरान का ए सुखद स्वभाव होई दीर दरियाव होई पिंगल बचाव अंत बने नहीं ભણેલો એ વખતે આટલે અમે બહુ ગણાતો અત્યારે તો કેટલું એના ઉપર કેટલું કેટલું ભણે પણ એના કાળમાં એમે સુધી તો ગજબ કરી નાખ્યો આ છોકરો બીએ થઈ ગયો પણ બીએ બહુ એમે તો પાછો હોય ઉત્તમ અભ્યાસ અભ્યાસ સારામાં સારો હોય ખાસ હોય સુજન સપૂત ખાન દાનકા સારા કુટુંબનો દીકરો હોય એમે તક પાસ હોય ઉત્તમ અભ્યાસ હોય ખાસ હોય સુજન સપૂત ખાન દાન કાન કર્નલ કપ્તાન હોય કર્નલ હોય મોટો કપ્તાન હોય આર્મી મેન હોય જતરલ જુવાન હોય જતરલ હોય કર્નલ કપ્તાન હોય જતરલ જુવાન હોય પછી ફોજ કી કમાન હોય તોરણ તૂફાન કાન એસે ઇજનેર હોય માપ ગીરી મેર માન એનું મેરું પર્વત જેટલું ઊંચું હોય એમે તક પાસ પાછું પહેલેથી જ લેવું પડે નહીં તર પાછું વચ્ચેથી ભૂલાઈ જાય આ સાહિત્યનું ખૂબી જે છે કે એનું તમારે તમારે આવર્તન બહુ કરવું પડે નહીં તર પાછું વચ્ચેથી ગોઠ એમે તક પાસ હોય ઉત્તમ ત્યારે કોઈ કવિ કોઈ સર્જક પ્રોગ્રામ આપે ને વારે વારે ગાય ને એમ ભૂલ ભૂલી જાય છે એટલે પાછું પહેલેથી ઉપડે એમે તક પાસ હોય ઉત્તમ અભ્યાસ હોય ખાસ હોય સુજન સપૂત ખાન દાન કાન કર્નલ કપ્તાન હોય જત્રલ જુવાન હોય ફોજ કી કમાન તોરણ તૂફાન કાન એસે ઇજનેર હોય માનગીરી મેર હોય કલા મોતેર હોય ને વાકેફ કુરાન પોતાના ધર્મ ગ્રંથનો નિષ્ણાત હોય વાકેફ પવિત્ર કુરાનનો વાકેફ હોય અમારો કુરાનનો એક ઉપાસ વાપી દે અમારો બહુ જૂના સ્નેહી આવ્યા કેટલી હજ પડી છે અમને મૂળ વંડા ખાદીધારી માણસ જ્યારે જ્યારે હજ પડવા જાય ત્યારે ત્યાંથી મને ફોન કર્યા વગર ન રહે કે બાપુ હું અહીંયા હજ પડવા આવ્યો છું નમાજ પડું છું અને હું તમને યાદ કરું છું આ મોહબ્બત છે આ વાકેફ કુરાન કા શીતલ સ્વભાવ હોય શું પછી દિલ દરિયાવ હોય બાપુ આ નજીક પડે એટલે આ લોકોને પૂછી લઉં નહીં તો તમને પૂછું એટલે ફડાકો ભૂલી જાય મારે બીજા કોઈ પૂછવાનું જ નથી સુખદ સ્વભાવ હોય દિલ દરિયાવ હોય પિંગળ બચાવ અંત બને નહીં મૃત્યુ તો છે સાહેબ ડરવું નહીં અશોએ એક શિબિર કરેલી દ્વારકામાં એનું નામ રાખ્યું હતું મેં મૃત્યુ શીખાતા મૃત્યુ શીખવું છે આવી એક શિબિર પુષ્કરણાને ત્યાં ઉતરતા એ દ્વારકામાં મૃત્યુ મહાભારતમાં તો મૃત્યુ એક અતિ સુંદર સ્ત્રી છે જેમ કોઈ પણ સ્ત્રી સુંદર હોય અને કોઈને એ આકર્ષિત કરે એ મહાભારત ભગવાન વ્યાસનું મૃત્યુ ઉપરનું જે દર્શન છે અતિ સુંદર અતિ યુવાન એક સુંદરી છે એ જ્યારે મૃત્યુરૂપી સુંદરી આવે ત્યારે તો આપણે એને કહેવું જોઈએ પહેરાવી દે માળા પહેરાવી દે વાંધો નહીં અમે તૈયાર છીએ આવ આવ અમે તેનો સ્વીકાર કેટલું મૃત્યુને હળવાશથી લીધું મારે આપની સાથે વાત કરવી કે આ બાણ જે છે લવ નિમેષ પર એને હળવાશથી લેજો એને જુદી રીતે લવ બાણ છે પણ કોઈ સાધુની એક લવ પૂરતા સમય તમે એની વાણી સાંભળો તો જીવન ધન્ય ધન્ય થઈ જાય એક ઘડી આધી ઘડી બધું પોઝિટિવ લઈ લો એક લવ અને લંકિની નામની રાક્ષસી હનુમાનજી લંકામાં પ્રવેશ કરે ત્યારે નામ લંકિની એક નિશિચરી હનુમાનજીને રોકાયા છે ક્યાં જાય છે લંકામાં જે આવી ચોરી કરવા આવે છે એ જ મારો ખોરાક છે હનુમાનજી એક જ મુષ્ટિકા મારી અને એનું રુધિર નીકળી ગયું વિરક્ત થઈ ગઈ અને હનુમાનજીના ચરણમાં પડીને પાછી ઊભી થઈને એમ કહે છે કે આપે મને લવ સત્સંગ આપ્યો મારું જીવન તરધન આ લવનો સદુપયોગ આ બાણ નથી એક સાધુની વાણી છે સાધુની એક નાનકડી વાણી કેટલું મોટું કામ કરે
કેટલો મોટો ચમત્કાર વાણી કરી શકે. તો એટલો સમય પણ જો કોઈ સાધુનો સંગ થાય. કાલે મને થોડીક ચિઠ્ઠીઓ મળી, એમાં એક ચિઠ્ઠી હતી કે બાપુ તમે સાધુ શબ્દ બહુ જ વાપરો છો, તો સાધુની વ્યાખ્યા શું છે? એક વસ્તુ આપ સમજો, સાધુ એ વિષયી નથી. ત્રણ પ્રકારના જીવ રામાયણમાં લખ્યા છે, વિષયી, સાધક, સિદ્ધ. સાધુ એ વિષયી નથી. કોઈ વિષય ઉપર બોલે એ વાત જુદી છે, કોઈ સબ્જેક્ટ લઈને બોલે, કોઈ ભાગવત ઉપર બોલે, કોઈ રામાયણ ઉપર બોલે, કોઈ શિવપુરાણ, કોઈ ઉપનિષદ ઉપર બોલે, કેટલા મહાગ્રંથો છે આપણે, પણ એ વિષયી નથી. મારી દ્રષ્ટિએ, મારી જવાબદારી, સાધુ એ સાધક પણ નથી. સાધુ સાધક કરતા કંઈક જુદું છે. સાધુ સાધક નથી ડોક્ટર. સાધકના લક્ષણોની મને ખબર છે કે સાધક કોને કહેવાય, અને મને કહેવા દો સાધુ સિદ્ધ પણ નથી. વિષયી, સાધક, સિદ્ધ, સયાના, આ ત્રણ પ્રકારના જીવ રામાયણે બતાવ્યા. પણ સાધુ એમાં વિષયી નથી, સાધુ સાધક પણ નથી, અને સાધુ સિદ્ધ પણ નથી. તો પછી સાધુ શું? સાધુ એને કહેવાય જે નખશિક શુદ્ધ છે, ખાલી શુદ્ધ. એની વાણી શુદ્ધ, એનું વર્તન શુદ્ધ, એનો આહાર શુદ્ધ, એનું એનું એનો એનો લિબાસ શુદ્ધ, એનો આપણી સાથેનો વ્યવહાર બધું શુદ્ધ, નખશિક શુદ્ધ, એનું નામ સાધુ. કોઈ ગણવેશ, કોઈ યુનિફોર્મ નહીં, એનું નામ સાધુ. તો બાપ, એવા કોઈ સાધુ નહીં. મને ને તમને લવ માત્ર સમય માટેનો જો સત્સંગ મળે તો કટે કોટી અપરાધ. તો લવ રૂપી ભગવાનનું બાણ એને આવી રીતે આપણે પોઝિટિવ લઈએ તો એ લવ આપણો ઉદ્ધાર કરી નાખે. નિમેષ, એક નિમેષ. સત્સંગનો મહિમા ગાતા તુલસીદાસજી લખે છે, સત્સંગતિ દુર્લભ સંસારા, નિમિષ દંડ ભરી. એક નિમિષ માટે સત્સંગ થાય, બેડો પાર થઈ જાય શુદ્ધ સાધુનો સત્સંગ. અને તેથી અમારા પરબનું જે પ્રસિદ્ધ પદ જેમાં સિદ્ધ રહે જાણીને, અમારો ઘનશ્યામભાઈ હમણાં દેહાણ જગ્યાના સાધુઓની કથા શરૂ કરી, પેલો પ્રયોગ કર્યો, રાજી થયો બાપ. અમારી દેહાણ જગ્યાઓ સૌરાષ્ટ્રમાં કેવા કેવા મહાપુરુષો થયા, ભોજનરામ બાપાતે શરૂ, ભોજનરામ બાપાતે શરૂ કર્યું, ફતેહપુરથી શરૂ કર્યું, એ મહાપુરુષોના ગુણ એણે કથા શરૂ કરી, હું રાજી થયો. આ કથાનો જ યુગ છે. કોણે કીધું કળયુગ છે? રામદેવ બાબાના આશ્રમમાં, પતંજલિ યોગપીઠમાં, આ નવરાત્રિમાં, કારણ કે રામનવમી એ જન્મદિવસ પણ આવે ને સંસ્થાની સ્થાપના, બે વખત તો મેં કથા કરી આ દિવસોમાં. આ વખતે આપણા સ્વામી ગોવિંદગીરીજી મહારાજ, આ એ મહાભાઈ આપણે શિવાજીની કથા માંડી છે આ નવરાત્રિમાં, શિવાજી ઉપર નવ દિવસની કરવી જોઈએ. કાલે બાપુ ભૈરવી કરતા હતા, ભરતદાન બાપુ તો સરસ, અને બાપુ પણ કેવું ભેરવીમાં સૂર, ઉપરનો સૂર લીધો બાપુએ. મેં કીધું વાહ, શિવાજીને માથું ધાણાના ડુંગરા ડોલે, શિવાજી ઉપર, મહારાણા પ્રતાપ ઉપર પણ કથા થવી જોઈએ. રાજસ્થાનનો કોઈ વિદ્વાન જાગે, આ બધી શૂરવીરતા મહારા ઝાંસીની રાણી ઉપર કથા થવી જોઈએ. આ બધા તમે એમ નહીં કહેતા, તમે કરો, મારે કેટલું કરવું, હું તો આ કરું એ કરવા દો, તમે કરો. મને કહે છે કે તમે કરો ને બાપુ, પણ મારે કેટલું કરવાનું? ઘણા મને કહે બાપુ કથાને બદલે નેત્ર યજ્ઞ કરો, પણ નેત્ર યજ્ઞ તું કર, મને કથા કરવા દે. સલાહદ દીધા કરે છે, સલાહદ દીધા કરે. તું મફત નેત્ર યજ્ઞમાં તારી આંખ હરખી કરાવી આવ્યો ને સલાહ આપ્યો. નિયત કર્મ પરમાત્માએ જેને સોંપ્યું હોય એ કર્મ એને કરવું જોઈએ, એવું ગીતાનો આદેશ. આપણું નિયત કર્મ છે, આપણું સ્વધર્મ, સ્વકર્મ આપણા સ્વસ્વભાવ પ્રમાણે કરવાનું હોય. ઘણા મને એમ કે બાપુ હવે તમે કથા બંધ કરી ના કરો ને, તારા બાપાને કે બીજા નિંદા કરવાનું બંધ કરીને બેરખો ફેરવે, એવું તારા બાપાને કે? મને કે તો બાપ નિમિષ દંડ ભરી એક. તો મને, હું રાજી થયો ઘનશ્યામભાઈ મને કેવડાવ્યું તું બાપુ હું
હું કથા કહું તો હું તો બહુ રાજી થાઉં બાપા. કોઈ પણ સદચરિત્ર ગાંધી કથા શરૂ થઈ આપણે ત્યાં, હા બાપાએ નારાયણ દેસાઈ બાપાએ ઘણી કથાઓ કરી એણે બહુ, અને સારી પ્રેરણા લીધી એમણે કથાની. કેટલી કથાઓ, 100 ઉપર કથા કરી લગભગ. એનું એક વાક્ય બહુ સરસ હતું નારાયણ દેસાઈ બાપાનું, એને ગાંધી કથા શરૂ કરી એનું વાક્ય સર બહુ સારી રીતે હતું. ઘણો એનો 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 મર્મ ઘણો થાય. પણ એણે એમ લખ્યું હતું, મારી કથામાં નહીં દક્ષિણા નહીં પ્રદક્ષિણા. વાત તો બહુ સરસ, દક્ષિણા નહીં, દક્ષિણા તો મારી કથામાંય નથી, પણ પ્રદક્ષિણાને મારે કેમ ના પડાય આટલી લાંબી લાઈન. અમારી ડૉક્ટર કે બાપુ હું થાકી જાઉં છું, બધાને અહીંયા આવું છું, અને મારે તો પ્રદક્ષિણા તો ઠીક છે, મારે તો તમને નજીક જોવા છે સાહેબ. નારાયણ બાપા એવું બહુ સરસ કહેતા, બોલો કે મારે દક્ષિણાય નહીં પ્રદક્ષિણા નહીં, આપણે તો પ્રદક્ષિણા તો કેમ ના પાડી, કાંઈ બધું કોકનું કયું થોડું કરે. એક શેર સંભળાવું હું લાવ્યો છું, મને હું તો એમને એમ લખી લઉં સાહેબ, પણ પછી આમ મારું બોલવાનું શરૂ થાય ને પછી એમાં ક્યાંક ને ક્યાંક એનો સંદર્ભ આવે એટલે નહીં તો રમકી રાખું. એક શેર છે, સાહિર લુધિયાનવીનો શેર છે. કેટલો મોટો શાયર સાહિર લુધિયાન. લે દે કે અપને પાસ એક નજર તો હૈ, લેવા દેવામાં આપણી પાસે તો એક નજર જ છે, આ સિવાય બીજું શું છે. લે દે કે અપને પાસ એક નજર તો હૈ, ક્યું દેખે જિંદગી કો હમ કિસી કી નજર સે. વાહ વાહ વાહ, ક્યું દેખે લે દેખે દેને કે લઈ આપણી પાસે તો એક માત્ર નજર છે. હું મારી જિંદગીને શું કામ બીજાની નજર, મારી મારી પ્રસ્તુતિ મારી મારી પોતપોતાની રીતે. તો બાદ દાદાએ બહુ સરસ કીધું, નહીં દક્ષિણા નહીં પ્રદક્ષિણા. તેમાંથી એક વસ્તુ તો આપણે તો વર્ષોથી સ્વીકારેલી છે, બાપાએ તો પછી કીધું, પણ પણ પ્રદક્ષિણા તો ભાઈ ચાલુ રહેશે એમાં, તો પ્રદક્ષિણા તો એમાં કંઈ નાનો પડી શકે. તો ભગવાનની કથા પછી સરદાર ઉપર પણ કથાઓ શરૂ થઈ, થવી જોઈએ. અને હું તો કહીશ કે મોરારજી દેસાઈ ઉપર પણ એક કથા થવી જોઈએ. અભયઘાટનો વાસી છે સાહેબ, અભયઘાટ એની એની એનું સાધુ ચરિત્રપણું તો તમે જુઓ સાહેબ, એની નિર્ભયતા તમે જુઓ. આવા જે મહાપુરુષો તે આ તો મને જેટલા નામ અત્યારે જડે એટલે કહું, બાકી આવા તો કેટલાય બહુરત્નાવ સુંદરા સાહેબ. વિનોબાજી ઉપર કથા થવી એ તો વળી બહુ જામે, વિનોબાજી ઉપર કોઈ કથા કરે તો કેવું જામે. રવિશંકર બાપા ઉપર કથા થવી, આ બધા મહાપુરુષો. પછી કોઈ પણ ધર્મ કોઈ પણ વર્ણ હોય એની સાથે શું લેવા દેવા છે, ત્યાં શુભ તત્વ છે. વેદોએ આપણને શીખ્યું આનો ભદ્રા કર્તવો યંતુ વિશ્વતા, અમને વિશ્વમાંથી જ્યાં જ્યાંથી સારા વિચારો આવે અમે એને સ્વીકારવા માટે તૈયાર છીએ. ગોવિંદગીરીજી પૂજ્યપાદ સ્વામીજી શિવાજી કથા માંડી છે બહુ, નરસિંહ મહેતા માટે કથા થવી જોઈએ. મેં તો હું તો બે ત્રણ વસ્તુ કરું છું નરસિંહ મહેતાની, મને જાણ તમે કહેતા હો તો કરું એકાદી, પણ નહીં હમણાં રહેવા દે કરું. અસિતભાઈ એમ મેં તે એના વિશે બોલાવવું જોઈએ.
અને આ વાત હું જે કહું છું એ પાળવા માટે મેં અયોધ્યામાં ગણિકા માટે કથા કરી, ગણિકાઓની કથા કરી. નરસિંહ મહેતા તો પરમ વૈષ્ણવ છે, ટૂંકમાં કહી દઉં થોડું. મેં નરસિંહ મહેતાના પ્રસંગોના વ્યાખ્યાનો ખૂબ સાંભળેલા. એને બોલવું હોય સારું, એને સાંભળવું બહુ જોઈએ. ખૂબ સાંભળી અને ભેગું થાય પછી બોલવામાં આનંદ બહુ આવે. નાનપણમાં આવું બધું બહુ સાંભળ્યું. મારા હરિરામ બાપુ કથા કરતા પગપેટી ઉપર કથા કરે. એક પેટ્રોમેક્સ રામજી મંદિરે જૂનો જમાનો સાહેબ પડતી હોય, ખુરશીમાં એક રામજીનો ફોટો પધરાવે, ગામડાના લોકો અને છોકરાઓ બધા બેઠા હોય, એમની પાસેથી સાંભળેલું જેટલું યાદ રહ્યું એવું કયા કે જૂનાગઢમાં મેં તો પરમ વૈષ્ણવ, મેં તો નરસિંહ. દર વર્ષે પિતાનું શ્રાદ્ધ થાય. નરસિંહ મહેતાના મોટા ભાઈ બહુ મોટા માણસ, બહુ મોટું પનું, બહુ મોટું ગજું, પણ સિદ્ધરજી મહેતા એ દર વર્ષે પિતાનું શ્રાદ્ધ રાખે. હવે નરસિંહ મહેતા તો અકિંચન બ્રહ્મવિત્ત બ્રાહ્મણ, બાકી કાંઈ નહીં. એટલે મોટા ભાઈને ઘરે પિતાના શ્રાદ્ધનો દિવસ આવે ત્યારે મોટો ભાઈ આમંત્રણ આપે, તમે આવજો. અને આમ જરાક અપમાનજનક શબ્દોમાં કહે કે તમે આટલી ચૂલો ખોદી નાખજો ને, આટલા વાસણ સાફ કરજો ને, એમ દર વર્ષે એમ કહે. ને આ માણ મહેતા અને માણેક મહેતી બંને મોટાભાઈને ઘરે પ્રસંગ, પોતાના પિતાનું શ્રાદ્ધ એટલે ત્યાં જઈને બધું કામ કરે, અપમાન સહન કરે. એવો શ્રાદ્ધનો દિવસ આવ્યો. કવિઓએ લખ્યું છે, અમે જે થોડું ઘણું સાંભળેલું એ જેટલું યાદ છે. કહું છું પણ સીધર જાય નરસૈનો તર, પણ સીધર જાય નરસૈનો તર. અંગમાં લક્ષ્મીનો ગર્વ, માણસને મનમાં ગર્વ રહે પણ ઘણાને અંગમાં ગર્વ આવે.
એ જે રીતે હાલતો હોય ખબર પડે કે આના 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 પગમાં ગર્વ ઘૂસી ગયો, જે રીતે હાથ ઉછાળતો તો આપણે નહીતર અભિમાન એ તો મનનો વિષય છે, મનમાં રહે. પણ ઘણાની જોતો હોય તો આપણને એમ લાગે આની આંખમાં ઘૂસી ગયો છે અભિમાન. એ આપણે વાત કરે તો અમે આને જીભ પકડી લીધી છે અહંકારે. બહુ સારો શબ્દ વપર્યો, અંગે વધ્યો એને લક્ષ્મીનો ગર્વ. નરસિંહ મહેતાનો મોટા ભાઈના અંગ અંગમાં ગર્વ વ્યાપી ગયો. કયો ગર્વ? મારાથી હેઠા નાતમાં સર્વ, મારી નાતમાં મારાથી બધા હેઠા. હવે એને કેમ સમજે કે હેઠા હતા ને એની પીઠ ઉપર પગ મૂકીને તું ઉપર ગયો છો. એ જે પગથિયા બેના છે તમારા, અમુક લોકો સમાજ જે તિરસ્કૃત માણસો આપણા પગથિયા બેના છે એને ભોળવી ભોળવીને આપણે ઉપર ચડ્યા છીએ. એ જે હેઠા હતા એ જ આપણા પગથિયા. ગુણંદભાઈ શાહ અમારે વિચાર યજ્ઞના આચાર્ય એના જમાય મૃગાંક, એણે એણે એક બહુ સરસ વાત લખી, એ નાનું નાનું બહુ સરસ લખે. એણે એણે લખ્યું કે એક ભાઈને કોઈ કંઈક બહુ પૈસાવાળા હતા, એને પૂછ્યું કે આટલું બધું ભગવાનની કૃપા તમારા ઉપર, ત્યારે ઓલાએ શું કીધું, આ પરસેવાની કમાણી છે. એટલે ઓલાએ કીધું, કોના કોનો પરસેવો? તારો? કે તે જેને દબાવી રાખ્યા, જેને કોઈ દિવસ બોલાવ્યા નહીં, જે માણસો એ તારે ત્યાં શરીર તોડી નાખ્યા એના પર સેવાનું આપે છે. હુંથી હેઠા નાતમાં સર્વ, અમારી નાગરી નાતમાં મારાથી બધા નીચે. આવો ગર્વ લઈને મહેતાજીના મોટા ભાઈ નરસિંહ મહેતાને આમંત્રણ માટે દર વર્ષે જાય, પણ આમ અભિમાની પગલાં ભરતા ભરતા ગયા છે. એ જ વખતે દામોદર ભગવાનના સ્વરૂપની સામે નરસિંહ મહેતો કીર્તન કરે છે, ઠાકુરજીને સ્મરે છે. એને ખબર નથી કે મોટા ભાઈ આવે છે. અને પ્રતિસાદ નો મેળો, નરસિંહ ગોવિંદ માં ખોવાઈ ગયો હતો. રાધા રાધા કૃષ્ણ છે. મોટા ભાઈ આવ્યા, મહેતા જ્યારે આવું ત્યારે તું કીર્તન જ કરતો હોય, સવારે આવું તો કીર્તન, બપોરે આવું તો કીર્તન, રોંઢે આવું તો કીર્તન, હાંજ પડે તો કીર્તન, આ સિવાય બીજો કોઈ ધંધો છે? આ શ્રાદ્ધ પિતાનું હું કરું છું એટલે થાય છે, નહીતર તું તો શું કરે? આમ નરસિંહ મહેતાનું અપમાન કરવા માંડે. કીર્તન એટલા માટે કરવું, કોઈ અપમાન કરી આપણને સંભળાય નહીં, એ દબાઈ જાય, એટલે હરિ કીર્તન કરે. ગીતામાં લખ્યું છે કે જે માણસ સંકીર્તન કરે છે, ભગવાનના ગુણનું સંકીર્તન કરે છે, એ ધન્ય છે. નવમા અધ્યાયમાં આવો એક શ્લોક છે સાહેબ, કદાચ નવમા અધ્યાયમાં કીર્તન કીર્તન. ઘણા લોકો કહે ને કીર્તન શું કામ, તમને ખબર જ નથી ગીતામાં લખ્યું છે કીર્તન. બેટા નવમો અધ્યાય કાઢતો હું ભૂલી ના, સતતમ સતતમ કીર્તયંતો માં યતંતશ્ચ દૃઢવ્રતાઃ નમસ્યંતશ્ચ માં ભક્ત્યા ત્યારે આવું ત્યારે બસ ભજન ભજન, આ સિવાય બીજું કઈ. ખેર પિતાનું શ્રાદ્ધ છે, બંને જણા સવાર માંથી આવી જાજો, આટલી ચૂલો ખોદજો, આટલું ગાર ગોરમટું કરજો. આજ ભદ્રાજીભાઈ લખ્યું છે કે આ પ્રદેશના બધા ભાઈ બહેનોએ
આ જેટલી કથાનો મંડપ છે બધામાં ગાર્ડનું લીપણ કર્યું છે. આપ કલ્પના તો કરો, આ સેવાની કલ્પના તો કરો. આ રૂપિયાથી ન થાય, આ રૂડિયાથી થાય. આમાં રૂપિયો કામ નહીં. રૂપિયો તો મારી દ્રષ્ટિએ બહુ રૂપિયો છે. રૂપિયો એટલે બહુ રૂપિયો. આ રૂડિયાથી થાય, રૂડિયે દ્વારા થાય. આટલું મોટું મેદાન ને ગારની ગોરમટીથી લીપવું, એને કહેવામાં આવ્યું કે આમાં તો બધું ઓલું શું કહેવાય, બધું પાથરવામાં આવશે. તો ભલે ને પાથરાય, પણ અમે તો લીપણ કરશું. આટલું આપણો આખો મંડપ ગાળતી ગુરમ ઓલું કર્યું, આપણે તો પહેલી વાર જોઈ છે. કેમ થાય? આપણે તો કોકે ગાર કર્યું, એને બગાડવામાં જિંદગી કાઢ નાખી. બહુ બોલ્યા, આટલામાં ગાર કરી દેજો, ચૂલું ખોદજો, આટલા ટોપ સાફ કરજો, આટલા વાસણો સાફ કરજો, તમારે તો કોઈ દિવસ કઈ કરવું નથી. બહુ જ નરસિંહ મહેતાનું જયારે અપમાન કર્યું ત્યારે નાના ભાઈની પત્ની મેથી એ પોતાના દરવાજાનું બારણું થોડું કામ કરી મર્યાદા, એમાં નાગરની પાછી મર્યાદા આમ રહી અને બોલ્યા છે, મોટા ભાઈ આપ અમારા બાપ છો અને પ્રભુએ તમને બધું આપ્યું છે, તો તમે કરો છો અને અમને તમે આમંત્રણ આપો એટલે અમે તો નાના છીએ, તમે જે કહો અમારે મજૂરી કરવાની. પણ એક વસ્તુ મોટાભાઈ પૂછીએ કે મારો પતિ હરિ નામનું કીર્તન કરે એ કોઈ ગુનો છે? એ કોઈ અપરાધ છે? એ આપણા કુળની કોઈ મર્યાદા તૂટી છે એમાં? પહેલી વાર મેથી પોતાના જેઠની સાથે બોલ્યા અને પછી તો મગજ ગયો સાહેબ. અને પછી માણસ જીવ છે ને, તમે તમારો બંગલો રાખો ચારે બાજુ આમ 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 હવા ન જાય, અને અઠવાડિયું તમે બહાર વ્યા જાઓ અને પછી બંગલો ખોલો, થોડીક તો રજ અંદર આવી. આ માણસનું પંડ એવું છે, બધું બંધ રાખો ને તો એ ક્યાંક રજો ગુણ આવી જાય સાહેબ, થોડો કાલ અને રજો ગુણ કામ એશા ક્રોધ એશા રજો ગુણ સમુદ્ભવ. મેતીને થોડુંક લાગી આવ્યું મારા પતિનું અપમાન કરે, અને પછી મેતી મોટાભાઈને આમ બારણાની આડમાં ઘૂંઘટ કાઢ્યો છે અને જવાબ કે મોટાભાઈ માફ કરજો, આજ પહેલી વાર બોલું. અને પછી રાણે બાબા પછી ત્યાં છંદ આવ્યો વ્યાખ્યાન. છત્રી કલંકાનો આ છંદનું નામ છત્રી કલંક. આપણે ત્યાં ભવાઈમાં અને આખ્યાનોમાં આ આ છંદોના બહુ ઉપયોગ થયા. છત્રી કલંક. ભલે ગૃહસ્થાઈ તમને ગંધાઈ મોટાનું માપ નહીં, ભલે ગૃહસ્થાઈ તમને ગંધાઈ. એનો તો કેવો માર્મિક, તમારી ગૃહસ્થાઈ દુર્ગંધ ફેલાવી રહી છે. મોટા ભાઈ ગૃહસ્થાઈને અમે પગે લાગીએ પણ તમારો અહંકાર દુર્ગંધ ફેલાય. ભલે ગૃહસ્થાઈ તમને ગંધાઈ મોટાનું, ભલે શ્રાદ્ધ દાડા ચાલ્યા જાય મોટાનું માપ નહીં, ભલે શ્રાદ્ધ દાડા ચાલ્યા જાય મોટાનું માપ. મોટા ભાઈ ભલે શ્રાદ્ધ દિવસ જતા રહે, અમને સગવડ થશે ને તો બાપ તો અમારો, અમે અમારી રીતે ત્રણ બ્રાહ્મણ ને પાંચ જણાને બોલાવીને શ્રાદ્ધ કરી નાખ્યું. પણ જયારે જોઈ આવત હિ હર્ષ નહીં, નહીં નમે નહીં સ્નેહ, તુલસી તહાન જાયે કંચન બરસે મેઘ. આવત જો અપમાન કરવું હોય તો અમે નહીં આવી. પિંડ મુકાવી શુપતિ કેરે હાથ મોટાનું માપ, પિંડ મુકાવી શુપતિ કેરે હાથ મોટાનું માપ. ભલે શ્રાદ્ધ દાડા ચાલ્યા જાય મોટાનું માપ. તમારો પ્રસંગ
તમે સ્વભાવ આવું બોલી ગયા. હવે છેલ્લું વાક્ય જયારે કીધું કે પિંડ મુકાવીશ પતિ કેરે હાથ, એ વખતે નરસિંહ મહેતા કીર્તન માંથી જરાક સાવધાન થયા અને આ વેણ સાંભળી કે મેતી કોની સાથે વાત કરે. કરતાલો એક બાજુ મૂકી, મારો વૈષ્ણવ આવે, મેતીની આંખમાં આસ, દેવી કોની સાથે વાત કરતા હતા, શું થયું, મને માફ કરજો, પણ શું થયું કે મોટા ભાઈ આવ્યા હતા. હા, તો પિતાનું શ્રાદ્ધ છે, દર વર્ષે આમંત્રણ આપવા આવે માર, પણ દર વખતે અપમાન કરીને બોલે, તમે આમ કરજો, એ તો આપણે કરવાનું જ હોય, આપણે નાના છીએ. આમ રહીમનો દોહો કેવો છે, ક્ષમા બળે ને કો ચાહીએ, છોટન કો ઉત્પાત. એટલે શું થયું, શું મને મને ખરાબ ન લાગત, પણ એને એમ કીધું કે જયારે હોય ત્યારે કીર્તન જ કરતો હોય, ભજન જ ગાતો હોય, કોઈ દિવસ શ્રાદ્ધ કર્યું કરે, આ તો ઠીક છે આપણા કુળની લાબરું, અને આમ અપમાનજનક જયારે ભજનનું અપમાન કર્યું, તમારા કીર્તનનું અપમાન કર્યું, એટલે મારાથી સહન ન થયું. અને મેં એમ કહી દઉં કે આ વખતનું શ્રાદ્ધ અમે અમારી રીતે કરશું, તમારી ગરવાય, તમારી ગૃહસ્થાય, તમને મુબારક. મોટા ભાઈને તે આમ કહ્યું, જેટલું મેં સાંભળ્યું શબ્દ એના શબ્દોમાં કહું છું, અરે રામ બાપુના શબ્દોમાં જ બોલું છું, એ બધું મને યાદ આવે, બે ત્રણ ત્રણ લીટી જેટલી યાદ હોય એ બોલું છું. અરે દેવી, એ આપણો બાપ છે, જો આનું નામ સાધુતા કહેવાય, આ સાધક નથી, આ વિષય નથી, આ સિદ્ધ નથી, આ શુદ્ધ છે, એ આપણો બાપ છે. એ બે શબ્દો કહેવાને લાયક, આપણે બે શબ્દો સાંભળવાને લાય, ભલે ભલે મોટાભાઈ તો ગુસ્સો કરીને જતા રહ્યા હોય, પણ આપણે તો સમયસર પહોંચી જવું જોઈએ, આપણે તો આપણું એમ કરીને વાત. પણ મેં તો એ પગ પકડી લીધા કે મેં અપરાધ તો કર્યો છે વડીલની સામે બોલવાનો, પણ હું એ માણસ છું, થોડોક રજોગુણ આવી ગયો, પણ એક વિનંતી કરું, શું તમારી પત્ની છું, એક વખત મારું માનો ને, આ વખતનું શ્રાદ્ધ આપણે પાંચ જણા પૂરતી ન કરી શકીએ, આ કઈ એને દેખાડી દેવા માટે નહીં, પણ અમે અમારી ક્ષમતા પ્રમાણે કરીએ. જગુ મામાએ તો માનસી સેવા કરી, વિતજા સેવા કરી, તનુજા સેવા કરી, બધી વલ્ભાચાર્યે ભગવાને જે સેવા એ બધી સેવા એણે કરી, વિતજા પણ કરી, સદભાવ માનસી સેવા પણ કરી, અને તનુજા આખો પરિવાર અહીંયા બેઠો છે, બધી કરી, એટલે એ તો બધું છે જ, પણ અહીંયા કોઈ ખૂણામાં પાંચ ચાર બહેનો એક જુદે જુદે ફળિયેથી આવીને ગાર કરી હશે ને, એની સેવા એટલી જ મહત્વ, સેવાની પણ મારી વ્યાસપીઠ નોંધ લે. તો આપણે આપણી રીતે ન કરી શકીએ, આખી નાતને બોલાવવાનું તો આપણું ગજુ નથી, આટલું મારું માનો. દેવી તમે તો જાણો છો, ત્રણ દિવસથી આપણે ભૂખ્યા છીએ અને આપણો ઠાકોરજી ભૂખ્યો છે, આપણે ભોગ નથી ધરાવ, ઘરમાં કાંઈ નથી, અને તમે આવું બોલી ગયા. હશે મોટો ભાઈ છે ને, કાંઈ મનમાં નહીં લઈ આપણે તો, અને પગ પકડ્યા મેથી એક, નહીં નહીં નહીં, આટલું મારું માન, આટલું કરો અને જાઓ. દીક્ષિતજીને કહી દો, આપણા ગોરબાપા કુળગુરુ છે એને કહી દો કે દર વર્ષે મોટા ભાઈને ત્યાં તો તમે જાઓ, આ વખતે અમારે ગરીબને ઘરે આવો, આમંત્રણ આપી આવો. મેતીના હૃદયના ભાવને મહેતાએ ઠીક, મેં તો નીકળ્યો. રસ્તામાં દીક્ષિતજી મળ્યા, જય રાધા વલ્લભ, જય રાધા વલ્લભ. મહેતાજી અત્યારે હા કઈ ખાસ કામ? આજ તો શ્રાદ્ધ છે ને મોટા ભાઈને ઘરે, 700 નાગર નહીં બધાને સાગમતે આમંત્રણ છે. આપની પાસે જ આવતો હતો, રસ્તામાં મળી ગયા. દીક્ષિતજી આ વખતે અમે શ્રાદ્ધ
નેતાજી આપ, અને આપ તો દીક્ષિત છો, બધી નાગરી નાથના આગેવાન છો, તો આ વખતે અમે શ્રાદ્ધ કરીએ તો તમે અમારા ઘરે જમવા ના આવો. દીક્ષિતજી કઈ બોલે નહીં, મેં તો જી કરગરાટ કરે એમ વડછડ કરતા કરતા ચટાક તોરે પહોંચી ગયા બે જણા, ને ત્યાં તો નાગરો બેઠેલા વાંકી ટેઢી પાઘડીઓ ને કશું બાંધેલા, કોઈ સારંગધર ને કોઈ પાવર, બધા બધા નાગરો બધા બેઠેલા છે, બધા બેઠેલા, કામ કાંઈ નહીં, બસ બધી વાતો જ કરવાની, વડીલો બધા બેઠે. એમાં દીક્ષિતજી મહેતાનો હાથ પકડીને લઈ આવ્યા છે. બધાએ કીધું દીક્ષિતજી મહેતાજી, હા, અરે સાંભળો સાંભળો સાંભળો, ગજબ થઈ ગયો. શું? આજે તો ગજબ થઈ ગયું. પણ શું? કે મહેતાજી એના પિતાનું શ્રાદ્ધ આ વખતે પોતે કરે છે અને મજાક શરૂ કરી છે. એમ? હા. અને બધાએ કીધું કે મહેતાજીને ઘરે શ્રાદ્ધ હોય અને તુલસીના પત્ર ઉપર જેટલો પ્રસાદ રહે એટલું જો ભોજન આપણે કરીએ તોય આપણે 700 ઘરે જો મહેતા જો ન તો આપણે હાગમ કે મહેતાને ઘરે જવું જમવા, આવું મજાક કરી. મહેતાજી દીક્ષિતજી કીધું આ 700 વડીલો બધા 700 ઘર તમારે ઘરે આવવા દ્વારકાધીશ ની જે બોલો. મહેતાજી તો ભગત બોલું દે, બોલાવો જે 700 ઘરે હાગમ ટુ સાહેબ. પણ પછી મહેતાજીને થયું તો મારી મજાક કરતા હશે કઈ, થોડું મારી મારી સ્થિતિ તો જુએ ને. આવ્યા પાછા, જેવા ગયા એટલે બધા વડીલો બેઠા હતા, કહેવા લાગ્યા જોયું આ ભગતનું આવું, થોડાક વખાણ કરો એટલે ફૂલાય, ને પછી તો આપણે તો મોટા ભાઈને ત્યાં જ જવાનું હોય ને, આ તો ખાલી હમસતું એમ કરીને પાછા આગળ ઉપરથી ઉજળા એવા દેખાતા સજ્જનો જેવા આવી સ્થિતિ. મેતા આવ્યા છે. મેતીએ કીધું કે દીક્ષિતજીને દીક્ષિતને કીધું આમંત્રણ આપી દીધું કા મેતી એ મને હાથ પકડીને વાત કરતા કરતા ચોરે લઈ ગયા ને ત્યાં તો આપણા બધા વડીલો પૂજનીયો બેઠા હતા, બધાએ કીધું તુલસીના પાન ઉપર જેટલો પ્રસાદ રહે એટલો મળે તોય આપણે તો મહેતાને, તો હું તો 700 ઘરે હાગમ ટુ નોતરું આપી રહ્યો છું. મેતી આપણા ઘરમાં 5 જણની રસોઈ કરવામાં ઘી તૂટે છે, આપણા ઘરમાં કશું નથી અને તમે 700 ને આમંત્રણ આપ્યું. પણ મેતીએ પણ એમ વિચાર્યું કે આ તો મજાક કરીએ છે, મારા પતિ ભોળા છે એટલે એને કહી દે. હા હા, મેતી એ તો મને ખબર છે, ઘરમાં કઈ નથી, 3 દિવસથી ઠાકોરજી ભૂખ્યા, પણ કોઈ નહીં માને, આપણે 5 જણે પૂર્તિ કરીએ, આટો આ તે 5 જણા પૂર્તિ લઈ આવો. પણ ક્યાંથી લાવું? મેં તો કહે ક્યાંથી લાવું, ગથ અમારું ગોપીચંદ અને તુલસી હેમનો હાર, આ મહેતાની સમજો, હું ક્યાંથી લાવું? મહેતીએ કહ્યું મારી પાસે એક સોનાની વાળી છે, એ વેચી આવો અને એમાંથી 5 જણને થાય એટલું લઈ આવો. સોનાની વાળી એમની પાસે છે એ સાંભળ્યું એટલે મહેતાજી બહુ રાજી થયા અને કવિએ લખ્યું, ક્યાં છે વાળી કામની અને લાવો મારે હાથ, એ કામની વાળી ક્યાં છે મારા હાથમાં આપો. ભીડ પડે જો ભક્તને તો લાજે લક્ષ્મી નાથ, લાવો લાવો જલ્દી હું વેચી આવું લઈ આવું. એ વાળી લઈને મહેતાજી નીકળ્યા છે. એક વેપારીની દુકાને જઈને વાળી વેચી, એમાંથી ખાંડ આવી, જે કંઈ જરૂરી હોય એ, બે ઘી તૂટે વાળીમાંથી, આટલું આવ્યું, લોટ આવ્યો ને ખાંડ આવી ને જે કંઈ, પણ ઘી તૂટે, 5 જણામાં ઘી તૂટે, લાવી બધું મૂક્યું. દેવી ઘી હું તમને તપેલી આપું, તમે ઘી લેવા જાઓ. અને પછી મહેતાએ હાથમાં તપેલી લીધી છે અને જૂનાગઢની બજારમાં પિતાના શ્રાદ્ધ માટે 5 જણાના જમણવારમાં ઘી તૂટે છે અને કવિએ ગાયું છે. મારા થોડોક ઉપર ચડ્યો છે સાહેબ, 10:00 વાગ્યાનો સમય થયો છે,
આજે શ્રાદ્ધ નો દિવસ છે. મેં તે લીધી તપેલી હાથ જો ધરણી ધરનું ધ્યાન કરી મુખ ગાતા જાય છે પાછા, ધ્યાન પણ છે અને ગાયન પણ છે. પ્રભુના નામનું કીર્તન કરતા કરતા મહેતાજી જૂનાગઢની બજારે નીકળ્યા છે. ઘીનો વેપારી અવારમાં ઉંબરો પૂજીને દુકાન ખોલીને અગરબત્તી કરીને બધું હજી મુહૂર્ત કર્યું હતું અને એમાં મહેતાજી આવ્યા છે. જય રાધા વલ્લભ. મહેતાજી હા, શું લેવા નીકળ્યા તું? ઘી લેવા. કેમ? એ આજ આ વખતે અમે શ્રાદ્ધ કરીએ છીએ અને 5 જણાની અમારી ક્ષમતા, પણ એમાં ઘી તૂટે છે એટલે ઘી લેવાની. અરે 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 અરે, વેપારી તો બુદ્ધિશાળી તો. અરે અરે, ઘીનું શું પૂછો તો યાર? તમારા પિતા એ તો અમારા પિતા જ ગણાય ને. આવો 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 આવો, લાવો તો પેલી ધડો કરો. છાબડામાં નાખીને ધડો કર્યો તો પેલી. હમણાં ગીરમાંથી હોમ મારે તાજું ઘી આવ્યું છે, દાણાદાર. આમ ખંભાળિયાથી પણ દાણાદાર ઘી આવ્યું, અહીં ગીરમાંથી આવ્યું છે, તાજું છે. આપો બાપ આપો. અને આખી તપેલી ઘીની ભરી દીધી. તું લો મહેતાજી, આપો દુકડા આટલા રૂપિયા. મહેતાજીએ કહ્યું, પૈસા નથી. વેપારી નથી, મારે આટલી બધી ઉતાવળ કરવાની જરૂર શું નથી? મેં મારી ખાનદાની લજવી, મારે આટલું જલ્દી કરવાની જરૂર ને? આટલો ભાવમાં આવી જવાનું? હવે ઘી આપી દીધું, પાછું કેમ લેવાય? અરે મહેતાજી, કઈ વાંધો નહીં, પૈસા ન હોય તો પછી આપજો, કોઈ ચિંતા નહીં. ન થાય તો એ વાંધો નહીં, આપના પિતા એ અમારા પિતા ગણાય. પણ શું પણ? શું પણ શું પણ? પણ આ ઘી તો તાજું છે, પણ અમે જે ડબ્બામાં નાખ્યું ને મહેતાજી, એમાં એક ગરોળી મરેલી હતી, એ અમે કાઢતા ભૂલી ગયા હતા. નહીં નહીં નહીં, મારા ઠાકોરજીનો પ્રસાદ અમારે બનાવવાનો હોય એવી એવી એવું અશુદ્ધ. તમે પાછું લઈ લો, પાછું લઈ લો. અને પાછું લઈ જ લેવું હતું. તો પેલું ઘી આખું લઈ લીધું અંગૂઠેથી. આમાં વેપારી છે, બધું ઘસીને એક એક ટીપું. પાછું મહેતા નીકળી ગયા, બીજી દુકાને ગયા. એને ખબર નહીં, આવો પધારો, જય રાધા વલ્લભ. મહેતાજી કઈ કામ? તું કે પિતાજીનું શ્રાદ્ધ છે. અરે ઘી, અરે અરે ઘી, ઘી. તુલસી સામની પાસે લહેરિયા જે નેહડું છે ને, ત્યાંથી તાજું દાણાદાર ઘી આવ્યું છે. ત્યાંથી ઘી આવ્યું લે. એ ઉત્સાહમાં આવી ગયો ને, એને ઘી આપ્યું, પૈસા માંગે. મેં તો કે પૈસા, એને એમ થયું કે આ મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ, કારણ વગેરે આટલી બધી ઉતાવળ. પછી કોઈ ને કોઈ બાનું કરીને પાછું ઘી લઈ લે. સાહેબ 11 ટકોરા વાગી ગયા, 5 જણને જમાડવાનું, એમાં ઘી તૂટે. અને મેં તો જૂનાગઢમાં આમ નામ બજારે જ ચડ્યો છે, પણ કોઈ ઘી આપતું નથી. આપે પાછું લઈ લે. એમાં રોજનો જે રસ્તો હતો મહેતાજીનો, ગીરી તળેટીને કુંડ દામોદર, ત્યાં મહેતાજી નાવા જાય, એ દામા કુંડ ને રસ્તે ચડ્યો છે મેં તો. એમાં એક છેલ્લે ભવનાથમાં જઈએ, જૂનાગઢ પૂરું થાય, ભવનાથ ગ્રામ પંચાયતની હદ શરૂ થાય, એવું છેલ્લી એક વૈષ્ણવ ઘાટ હતું ત્યાં મહેતાજી પહોંચ્યા. ને કવિ લખે, એક વૈષ્ણવ જનનું ઘાટ જો Oh.
વૈષ્ણવની દુકાન હતી અને નરસિંહ મહેતા તરફ એટલી બધી શ્રદ્ધા. વૈષ્ણવી તિલક છે, મહેતાજી પ્રણામ, જય રાધા, જય રાધા. આ તપેલી કઈ? હા, પિતાજીનું શ્રાદ્ધ છે, પાંચ જણને જમાડવાના છે, એમાં બે તો અમે ને ત્રણ બીજા. થોડી ઘણી વ્યવસ્થા તો થઈ પણ ઘી તૂટે છે. અરે બાપજી, જેટલું જોઈએ એટલું ઘી લઈ જાઓ, પૈસા 15 દિવસ પછી આપો. નહીં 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 નહીં, તમારે પૈસા આપવાના ન હોય. નહીં નહીં, પેલો કે હું પૈસાનો વૈષ્ણવ હતો સાહેબ, વેપારી નહોતો. ઓલા બધા હતા એ વેપારી હતા, આ વૈષ્ણવ હતો. અને વૈષ્ણવ પીડ પરાઈ જાણે રે. કોને કહેવાય વૈષ્ણવ? એ બીજાની પીડા, બીજાના દર્દને, બીજાની વેદનાને સમાનુભૂતિ કરે. આપ પૈસાની જરૂર નથી. મેં તો એક ઉટ લઈ, હું મફત તો ન લઉં, મારા બાપનું શ્રાદ્ધ છે, મફત ન લઉં. અને પેલો વેપાર વૈષ્ણવ કહે કે હું પૈસા ન લઉં. મહેતા એ કહ્યું અત્યારે પૈસા નથી, હું આપી જ હું મફત ન લઉં. પેલો કહે કે હું તમારા પૈસા ન લઉં, હવે કરવું શું? અને મહેતાજીની નાળ એ વૈષ્ણવ જાણતો હતો અને કીધું કે ઘીના બદલામાં તમે બે કીર્તન સંભળાવો એટલે આપણે આ થઈ જાય બે કીર્તન. અને હવે મહેતાને કોઈ કીર્તનનું કહે એટલે પછી એનું, મને કોઈ કથાનું કહે એટલે પછી અમે ચાલ્યા રહીએ સાહેબ. સીધી વાત છે, કારણ કે આપણું નિયત કર્મ, આપણું આ સ્વધર્મ છે. અને ઘૂઘરા તો ખિસ્સામાં જ રાખતા, પગે ઘૂઘરા બાંધ્યા છે, હાથમાં કરતાલ લીધી છે. પેલા વૈષ્ણવના થડા ઉપર તપેલી એમનમ પડી છે સાહેબ, ઘીની રાહ જોવે છે. આન મહેતા એ સાહેબ કટિબંધ ફાળિયું બાંધી દીધું છે અને હાથમાં કરતાલ લઈ વૈષ્ણવના હાટ નહીં રસ્તા ઉપર એને કીર્તનો શરૂ કર્યા છે. દેવા વાળો નથી દુબળો. વૈષ્ણવોની ભીડ જામી ગઈ. મેં તો ઘૂઘરા બાંધી નાચતો જાય, કીર્તન કરતો, લોકો ભેગા થવા મેં. 12 વાગ્યા સાહેબ, અને મેથી પોતાને ઘરે દામોદરજીના મંદિરમાં જાય, બારણા પાસે આવે, મંદિરમાં જાય, નામમાં ઘી નથી, હજી દીક્ષિતજી નથી આવ્યા, હજી ગોરદાદા કુળ પુરોહિત નથી આવ્યા, અને કેમ ઘી લઈને નથી આવ્યા? અને પછી તો સાહેબ કીર્તન ઉપર કીર્તન. અને ઓલો થડા ઉપર બેઠો તો એ કૂદી નીચે આવ્યો, જેમ કાલ હું તક્યા ઉપર ચડી ગયો હતો એમ. ત્યારે મોકો આવે ત્યારે એમ એમ બધું થાય. મને ઘણા ચિઠ્ઠી લખી, બાપુ હવે આવું સાહસ બહુ નહીં કરતા, આના ઉપર ઊભું નહોતું. સલાહ લોકો બહુ આપે, મને ખબર પડે કે 80 વર્ષે હવે આવા બધા નખરા ન કરાય. આ નખરા નથી, સેવા મારી માની લેજો સાહેબ, આ મારો મુજરો છે, આ નખરા નથી, આ તો મારા ઠાકોરજીની સામે. એટલે તોય ધ્યાન તો બહુ રાખો. ભગવતી શર્મા બાપાએ લખ્યું હતું, 80 આરે પહોંચ્યો છું, હવે મારો કે જીવાડો હરી મને 2.5 અક્ષર શીખવાડો. ભગવતી કુમાર પોતાના ધર્મપત્ની ગુજરી ગયા પછી એને બહુ આઘાત લાગ્યો, બહુ જ, એટલે ઘણો આઘાત લાગી ગયો હતો. હું તો મારા તો વડીલો બધા, એટલે સમય મળ્યો ત્યારે હું એને ગયો હતો, મારી દિલસોજી પાડે, બહુ બહુ ઢીલા થઈ ગયા. ઘણાના દાંપત્યો હોય ને મોટી ઉંમરે રડતા હોય, અને ઘણા તો આમ
ખવાને જવાની મૂડી ગયા ને તો કે હાલો કાશ્મીર આટો મારી ગયો, કારણ કે દાંપત્ય નબળા, બહુ ઢીલા થઈ ગયા. મને મને એનો દાંપત્યનો આનંદ. મને કે બાપુ તમને શું કહું, સવારના પોરમાં તુલસીને જલ ચડાવવાનો લોટો એ તમારા માતાજી અહીંયા મૂકી જતા હતા, હવે કોણ લોટો મૂકશે? આવું બધું એના ભૂતકાળના પ્રશ્ન. હું સૂર્યને અર્પણ કરું એ બધું, હવે હું એકલો એકલો ઊભો છું અને એટલા માટે આ કવિતા લખું કે એસીને આરે પહોંચ્યો છું, હવે મારો કે જીવાડો હરી મને અઢી અક્ષર શીખવા. આ અઢી અક્ષરો કેટલા, અઢી અક્ષરો કેટલા. અહીં સાપુતારામાં એક એક આશ્રમ છે ને, દીદી કોણ, હેતલ દીદી, બ્રહ્મવાદીની હેતલ દીદી છે, માતાજી પૂજનીય. એ પહેલે દિવસે મળવા આવ્યા તેણે એની પુસ્તક એક આપી, એમાં એણે અઢી અઢી અક્ષરનું એક આખી કવિતા લખી છે. આ બધા અઢી અક્ષર, અઢી અક્ષર, અઢી અક્ષર. મેં તો જેનું વાંચ્યું હોય એનું સ્મરણ કરીને હું તમને કહું, એ મને યાદ નથી, પણ એણે અઢી અક્ષર બહુ લાંબી કવિતા, દીદીએ બહુ સરસ કહ્યું. હા, એણે મને એક નાની પુસ્તિકા આપી છે, બહુ સરસ છે, છોકરો તમને ક્યારેક કહીશું, બહુ સરસ. એમાં તથ્ય પણ છે ને સત્ય પણ છે, બે એ પુસ્તિકાનું નામ જ છે, પાંચનું તથ્ય અને પાંચનું સત્ય. હું તો રાતે આમ ચોપડી લઈને આમને મટકી પડ્યો, મેં કીધું એવું સરસ સુંદર લખ્યું છે આખું ગીત. મને ખબર નહીં કે મારા મહેતાજીને ગાવો છે, નહીં તો હું પાનું ફાડીને લેતો આવતો તમને અઢી અક્ષર ને કહે, પણ હવે નહોતું યાદ, પણ સરસ. કેટલા મહાપુરુષો, મહાન વ્યક્તિઓ પોતપોતાની રીતે કામ કરે છે. આ વિસ્તારમાં બેસી પગે લાગો, કીર્તનો પર કીર્તન ચાલે છે. માણેક મેતી અહીંયા ઘરમાં ઘડી કામ જાય, ઘડી કામ જાય, શું થશે? સાહસ કર્યું છે મેં કે આ વખતે અમે શ્રાદ્ધ કરશું, અને આમાં શું થશે? એક વાગ્યો સાહેબ, અને પછી એક વાગ્યા સુધીમાં ઘી લઈને મહેતાજી ટણાવ્યા, ત્યારે ઠાકોરજીની જે મૂર્તિ હતી એક ખૂણામાં મેતી જઈને ત્યાં પડી ગયા, અને પછી રુદન શરૂ કર્યું છે. ચીખ મારી, એક ચીસ પાડી, કહે ચીસને કોઈ સૂર ન હોય સાહેબ, પછી ગોતવો પડે. બધાની ચીસો જુદી જુદી હોય, એની પાછળ આપણે સૂર, ચીસ સુરાતીત હોય છે, રડે છે. નરસિંહ મહેતા તો કીર્તનમાં, પણ માણેક મહેતાનું જે મહેતીનું જે પીડા છે એ દ્વારકાધીશ સુધી પહોંચી. સાહેબ 52 ગજની ધજા ફડકતી હતી, અને એવા ક્યાં ગયો સાહેબ દ્વારકામાં? રુકમિણીની સાથે હિંડોળા ઉપર હિંચકતો હતો મારો દ્વારકાધીશ, સોનાની ખાટ કિચુડ કિચુડ એના ઉલા થાય, અને બે જણા હિંચકતા હતા. એમાં ટેર સાંભળી અહીંયા નરસિંહ મહેતાના કીર્તન, અહીંયા એની વેદનાની પીડા, એનો અવાજ એ દ્વારકાધીશે સાંભળ્યો સાહેબ, અને ખાટ ઉપરથી ઉભા થઈ ગયા. રુકમિણી કીધું, હા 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 હા, નહીં, પાર્ષદોને બોલાવો, ગરુડજીને બોલાવો, ઉદ્ધવજીને બોલાવો, અક્રૂરજીને બોલાવો, બધા બધાને બોલાવો, બધા યાદવોને બોલાવો, પણ છે શું? નરસિંહ મહેતાને ઘરે શ્રાદ્ધ છે, અને મારે હવે જવું પડશે ત્યાં. ગરુડજી આવી ગયા છે, સૌને કહી દીધું કે તમે પોઠો તૈયાર કરો, ઘીના ડબ્બા, ચણાનો લોટ ને ઘઉંનો લોટ ને નાગલીનો લોટ ને બધું લઈ જાઓ, તેલના ડબ્બા લે આવો, અને બધા મસાલા લઈ જાઓ, આમ તેમ પોઠું વણજા રાખી કાઢો. નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધ છે, પહોંચી જાઓ. સંકલ્પ માત્રમાં આ બધું શરૂ થયું છે. અને મહેતાજી નું રૂપ મારા ઠાકોરજીએ લીધું સાહેબ, રૂપમ રૂપમ બહુ રૂપમ બભુવ, વેદ વેદ કહે તારા અનેક રૂપ છે, તું કોઈ પણ રૂપ લઈ શકે. રૂપમ રૂપમ બહુ રૂપમ બભુવ, આ વેદની શ્રુતિ. અને મહેતા એ સાહેબ ઠાકોરજીએ નરસિંહ મહેતાનું રૂપ લીધું છે. વ્યાખ્યાન કરતા એ ગાયું, સેવક સા
સારવા માટે દેવાથી દેવ દ્વારકાથી નરસિંહ મહેતાનું રૂપ લીધું, કાન ટોપી પહેરી, અંગરખું પહેર્યું, કઠણ સુધીની ધોતી પહેરી છે, હાથમાં તપેલી છે, એક હાથમાં કરતાલ છે, મેં તો બન્યો મારો નાથ. આવ્યા છે મૂળ નરસિંહ મહેતાનું તો ભાન નથી, તો કીર્તનમાં બે વાગ્યાનો સમય થયો હતો ને એક પછી બીજું કીર્તન ત્રીજું કીર્તન બધા ડૂબી ગયા છે. અહીંયા ઠાકોરજી પોતે ઘીની તપેલી લઈને આવ્યા છે અને જેવા મહેતાને જોયા અને પછી સ્વાભાવિક છે તમારું કાંઈ ઠેકાણું છે. મહત્વના પ્રસંગે તો સમય સાચો, હું જાણું છું કે તમને કૃષ્ણની લે લાગી છે, પણ આજ પિતાનું શ્રાદ્ધ છે, બે વાગ્યા છે, તમે ભગવાન નક્કી કર્યું કે આમાં કાંઈ બોલાય નહીં, બધું સાંભળ્યું એટલે વાય એ જે કહેશે. તુકારા કર્યા, અપમાન કર્યું, બધું લો ઘી. ઠાકોરજી નેવતા ઘી, હવે તમે જલ્દી જાઓ, આપણા કુળ દેવતાને બોલાવી આવો, આપણા પુરોહિત છે ને બોલાવો, શ્રાદ્ધ કોણ કરાવશે. ઠાકોરજીને એમ થયું કે અહીંયા બહુ ઊભા રહેવા જેવું નથી, એ નીકળી ગયા પાછી. આને એના જે કુળ પુરોહિત હતા એની પાસે નરસિંહ મહેતાના રૂપમાં મારો દ્વારકાધીશ ગયો, પણ મોટું શરીર, માઠ મેળી, નીચે દરવાજો ઘરમાં જવાનો, સીધું ફળિયામાં જવાય, પછી હોસરી, પછી ઓરડો, એમાં એક પાટ હિંડોળો ખાટ, અને આ બાજુથી દાદરો જાય એટલે ઉપર મેડી, મેડી ઉપર નાની એવી બારી, એમાં એ દાદા બેઠા બેઠા પાન ખાય. કુળ પુરોહિત હતા અને ઠાકોરજી મહેતાના રૂપમાં આમ નીકળ્યા. એટલા પોયરા છોકરાને છોકરાને હાથ માર્યો, હા દાદા આ નરસિંહ મહેતો આવે છે, આ શ્રાદ્ધ છે, મેં સાંભળ્યું કે એને ઘરે એ કરે છે, પગ પકડશે, તમે તો દર વર્ષે મોટા ભાઈને ત્યાં જાઓ છો, આ વખતે અમારે, અને પછી જીદ કરશે ને આપણે કેમ, જલ્દી નીચે તું એકદમ ઘરમાં નીકળ અને ખડકી બંધ કરી દે, બારણું બંધ કરી દે, અને આમ બંધ કરીને હાકળ દઈને એમાં હાંડસી નાખી દે. ઠાકોરજીએ જોયું કે દાદો કંઈક સૂચના આપે છે અને દીકરાનો દીકરો આ દરવાજો બંધ કરે છે, અને ઠાકોરજી હસે છે કે તું તારા ફળિયાનો દરવાજો બંધ નથી કરતો, તારા ભાગ્યનો દરવાજો બંધ કરે. હું આજે ચતુર્ભુજ બે હાથ લઈને તારે દ્વારે આવું છું, તું પણ કંઈ વાંધો નહીં નીચે. આમ જેમ એક સમય એવો હતો કે જે સમાજમાં બિલકુલ બિચારા આમ દૂર નહોતા ઊભા રહેતા, બાપા બાપા કાંઈક દો ને એમ, એવી રીતે આજ મારો દ્વારકાધીશ એની માઠ મેળીની બારીની નીચે ઉભો છે. દાદા પ્રણામ, બાપા હા, આ વખતે અમે શ્રાદ્ધ કરીએ છીએ, આ વખતે અમારે ઘરે આવો, અમે અમારી રીતે કરો. કોઈ દિવસ બોલાવ્યા છે? ખાલી શ્રાદ્ધ જ યાદ આવ્યું, આડે દિવસે કોઈ દિવસ ન બોલાવાય, બીજો કોઈ દિવસ ન નડે, અમને જમવા ન બોલાય, કોઈ દિવસ કાંઈ જજમાન તરીકે એક ફદ્યું આપ્યું છે? દાદા અમારી ઓકાત નહીં, પણ આ વખતે આપ પધારો, આપ મોટું મન રાખવું જોઈએ, આપ અમારા કુળ પુરોહિત છો. લે અમે તો મોટા ભાઈને ત્યાં જવાના, તારી સાથે કાંઈ લેવા દેવા નહીં. બહુ જીદ કરી ત્યારે ભગવાને કીધું કે તો દાદા એક કાગળમાં લખી આપો ને કે નરસૈયો મારો યજમાન નહીં ને હું એનો ગોર નહીં. પોયરા પેન્સિલ લાવ, કેલેન્ડરનું પાનું ફાડીને લઈ આવ્યું, નીચે કોરું હોય એમાં હું લખી દઉં. છોકરો કેલેન્ડરનું પાનું ફાડ્યું, લાવ્યા, લખી લાવ્યા, જય હાટકેશ્વર, નરસિંહ મહેતો મારો જજમાન નહીં, હું એનો ગોર નહીં.
આમ ઉપરથી ફેંકી ચીઠીઓ અને કોઈ માંગણ આમ ઉભો હોય ને મારો દ્વારકા દીશું એમ ચીઠી ફેંકી છે. ઠાકોરજી હાથમાં લઈ અંગરખાની કસુઈ કસે બાંધી દીધું. હવે શું થાય, કોણ શ્રાદ્ધ ભલે 10 મિનિટનું પણ કોઈ સત્કાર્મ તો કરાવે, હવે મૂળ પુરુષે તો ના પાડે. એમાં મહેતાજીના રૂપમાં ભગવાન આમ નીકળે છે. એમાં એક જૂનાગઢના બ્રાહ્મણ, સાચો નાગર, એકદમ પવિત્ર બ્રાહ્મણ પાકો, પણ અનપઢ, ગાયત્રી મંત્ર શુદ્ધ ન બોલે, નમઃ શિવાય ન બોલે, નમો શિવાય બોલે, પણ ભાવથી બોલે. ખભા ઉપર ખેતર, અરે હળ, અને નાની એવી ખેતી હશે એટલે કંઈક જતા હશે. એમાં મહેતાજીને હવે એને ખબર છે ને કે આ દ્વારકાધીશ છે, પણ મહેતાના રૂપમાં જોયા, હળનો ઘા કરીને મહેતાના પગ પકડ્યા. મહેતાજી મારું આજ આજ હું ધન્ય થઈ ગયો, આપના દર્શન થયા. હા તો એક એક કામ કરશો, આજ મારા પિતાનું શ્રાદ્ધ છે, એ શ્રાદ્ધ સરાવવા તમે આવશો, બ્રાહ્મણ છો તમે, મને આખો ગાયત્રી મંત્ર નથી આવડતો મહારાજ, મને કાંઈ ખબર નથી, અને હું તમારા પિતાનું શ્રાદ્ધ ન સરાવું, એ જ્યાં હશે ત્યાંથી ક્યાંક બીજે નાખી દઈશ, મારો ભરોસો, મને કંઈ આવડતું નહીં. નહીં નહીં, એવું નહીં બોલો, એવું નહીં બોલો. નરસિંહ મહેતાના રૂપમાં ઠાકોરજીએ જીત કરી કે તમે આવો ને આવો, આ બધું ચાલે છે. એમાં ઓલી વણઝાર્યું પોઠો બધી આવી છે સાહેબ, વૈકુંઠમાંથી વાસણ આવ્યા, વૈકુંઠમાંથી થાળીને વાટકાને જગને કટોરાને ગ્લાસને બધા વૈકુંઠમાંથી વાસણો ઉતર્યા, એ બધી પોટો સ્ટાક ચોરે ચોરેથી નીકળ્યા. બધા વડીલો બેઠા હતા, એલા આ શું છે, તમે એલા કોણ છો, ક્યાંથી આવો છો? અમે અમારા શેઠે મોકલ્યા છે. તે શું શું કામ આવ્યા? જૂના મહેતાજીના પિતાનું શ્રાદ્ધ છે ને, એટલે અમારા શેઠ છે ને, એ દ્વારકામાં મહેતાજીની પેઢી હાલે છે ને, એની નોકરી કરે છે, એટલે અમને મોકલ્યા છે. હે, એની પેઢી ચાલે, તમે ચાહતી આવો? આ મોટું રસોડું કરવાનું 700 ઘરે, અને પ્રભુના તો સંકલ્પમાંથી સૃષ્ટિ ઉત્પન્ન થાય. ચૂલો ખોદાણી છે, ટોપો મુકાણા છે, વહાણ મુકાણા છે, ભાતમાં કેટલા પ્રકારના ભાત, બંગાળથી ભાત આવ્યો, મદ્રાસથી ભાત આવ્યો, અહીંથી ભાત આવ્યો, એ બધાના ભાતના પેલા મુકાણા છે. તુવેરની દાળને, મગની દાળને, અડદની દાળને, બધી દાળો સુવા લાગે. ઠાકોરજીનો આ પ્રસાદ થાય. પણ સાહેબ આમ માણાવદર, આમ કુતિયાણા, આમ શાહપુર, આમ વંથળી સુધી ભોજનની ખુશબુ ફેલાણી. બાર બાર ગામમાં જૂનાગઢમાં ઠાકોરજીનો જે મહેતાજીના પિતાના શ્રાદ્ધ માટે ઠાકોરજીની કૃપા ઉતરી છે, ને એવી રસોઈ બને છે, અને ચારે બાજુ રસોઈની વાસ ફેલાઈ ગઈ છે. બધા વડીલો બેઠા હતા, એને કીધું કે એનો છોકરો જમવા બોલાવા આવ્યો, દાદા હવે હાલો તો, આ તો આપણે જમવાનું છે ને, કે જમવાનું છે એટલે જ કે તમે આવો ને, પછી પિતાંબર પહેર્યો, પછી આપણે મોટો વણસી દરબાર. પણ બેટા આ તો કંઈક જુદું નીકળ્યું, આ મહેતાને તો આપણે સાવ અકિંચન, પણ આ તો ગજબ છે, કોઈ મોટો ચેલો પકડ્યો લાગે છે આવું બધું. બેટા એક કામ કરતો, તું જોયા ત્યાં શું થાય છે, તું દોડ મારો દીકરો, જતો છોકરા, ઝપટ કર ઝપટ કર, દોડ બેટા, પડી જાત, પાછો ઊભો થઈ જાય, જા ભાગ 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 ભાગ. મટુરિયું દોડ્યું, પાણી કડે અડતી જાય એવી એવી રીતે દોડ્યું, પણ એવી દોટ મૂકી આવ્યો પાછો. ત્યાં તો બહુ મોટું જય જયકાર થાય. એમ તો બેટા એક કામ કર, શું? તારી દાદીને કહે કે જાય, મેતીને પૂછે કાંઈ કામકાજ છે, જો કેવું વેણ કેવું ફરી જાય, કેવા માણસનો સ્વાદ. દાદીને કહે જા. છોકરો ઘરે જઈને કીધું, દાદીમાં મારા દાદા એમ કીધું છે કે મેતીને કાંઈ કામ હોય તો એને ઘરે તો બહુ મોટું ચાલી રહ્યું છે, અને કદાચ બધો સમાજ નક્કી કરે કે આ વખતે નરસિંહને ત્યાં જ જમવાનું છે, જે થાય તે. તો દાદી તમે જાઓ, જરા સારું લાગે, કાંઈ કામકાજ છે? દાદી આવ્યા અહીંયા, ભગવાન પેલું હળ લઈને બેઠો, એ બ્રાહ્મણ ને લઈને આવ્યા. મહેતીજીને કીધું, મહેતી હા
ગરદાદા માટે એક પાટલો હોનાનો એને સામે વસ્તુ રાખવાનો, એક પાટલો હોનાનો બેસવાનો આપો ગરદાતા. હોનાના પાટલા, એક વાળી હતી એ વેચાવી નાખી છે, અને આ આ મોટું મોટું ઠાકોરજી બોલે અને ઓલા ગોરદાદા સાથે છે એટલે મર્યાદા. જાઓ ને પણ સોનાના પાટલાનો ઢગલો પીડ્યો છે મંદિરમાં, તમે જુઓ તો ખરા. એ પોતે હવે જવાબ છો એટલે મેં તે અંદર જાય ત્યાં તો દામોદરના મંદિરમાં સોનાના પાટલાના ઢગલા જોયા. એમાં ઓલા દાદીમાં આવી ગયા, જય રાધા વલ્લભ જય રાધા વલ્લભ માળી આવો આવો આવો. આ વખતે આપને ત્યાં શ્રાદ્ધ છે? હા માળી, હા તો બધા નક્કી કરે છે કે આ વખતે તમારે ત્યાં જમવાનું. હા હા અમારે ત્યાં પધારો. એને તો ખબર છે પાંચ જણાની વચ્ચે ઘી નથી, પણ કોઈ ખામેથી કહે તો કહેવું તો પણ પધારો. પણ દાદીમાં તમે આવા કપડાં પહેરીને નહીં આવો, મારે ઘરે પહેલો પ્રસંગ છે અને હજી અમારા દાદા બેઠા છે, બેઠો છે, તો તમે કપડાં કે હા હા અમે બધા નાખું કુટુંબને બધાને અમે નવા કપડાં પહેરીને આવીએ. એ જાય ત્યાં તો ઠાકોરજી ભગવાન ભગવાન પોતે નરસિંહ મહેતા કે મેથી માડીને મોકલો છો ક્યાં, એને બેસાડો નહીં આ, અને આ બનારસી સાડી જે છે ને હોનાની, હોનાની જે રેખું છે એમાં હોનાની જે તાર છે એ બનારસી સાડી દાદી. બનારસી સાડી હું 10 વર્ષથી હેન્ડલૂમ પહેરું છું, પણ પાટલાનો ચમત્કાર જોયો. ચમત્કાર શબ્દ મને ગમતો નથી, પાટલાનો સાક્ષાત્કાર જોયો એટલે એક શ્રદ્ધા જાગી અને જઈને અંદર ત્યાં તો સાડીઓને મદ્રાસી સાડી મદુરાઈની સાડી રામેશ્વરથી આવેલા કપડાં ચારે બાજુથી કેરળમાંથી સાડીઓ ત્રિવેન્દ્રમમાંથી સાડીઓ આવી બનારસી સાડી કાનપુરના આમ સાડીઓના ઢગલા મેતીનો ક્રોધ. આટલું બધું પહેર્યું હતું ને આ બધું, પણ હવે હવે અત્યારે તો કઈ બોલાય નહીં. છોકરાને કીધું દાદી મેં તાર દાદાને કહે એ જૂના ધોતિયા પહેરીને આવે. છોકરાને દિવસ કામ કરો ને એવું દોડે ટાબરિયું દોડ્યો પાછો પહોંચી ગયો ચોરે. દાદા હા મારી દાદીને ગયા હતા, પણ માણેક મેતી એને તો એવી હાડી પહેરી. દાદા તમે એવી હાડી તમારી દાદીને ક્યારે કે લઈ જ ન દીધી. ચૂપ, તને ચડિયું નથી લઈ દીધી? હા એ તો લઈ દીધી, પણ મારી દાદીને આવું તું એવું એવું સરસ લાગે. અચ્છા હા તો તારી બાને કહે હા જૂનેલા જૂના કપડાં પહેરીને જાય. ત્યાં તો ભાઈ આખા સમાજમાં વાત અને બધેથી માતાઓ બહેનોને આવવા માંડ્યા, એમને જૂના કપડાં પહેરાવે અને ઠાકોરજી નરસિંહ મહેતાના રૂપમાં આમ કહે મેથી મેથી બધાને કપડાં આપો ને એ બધે બદલેને મોડું થશે ને આમ કરે. સાહેબ એ જે આવે એને બધાને પહેરામણી કરી છે. વાત આટો વળી ગયો, ફરી ગઈ આખા સમાજમાં કે આવું કંઈક થઈ રહ્યું છે. આને બધા નાગર બ્રાહ્મણ દેવતાઓ પછી જમવા માટે 700 ઘર આગમતે ઉમટ્યું છે. અહીંયા બધી રસોઈ તૈયાર થઈ ગઈ છે. આને ભગવાને કીધું કે પાટલા નાખો બધાને, આટલા નાગરોને બે બે પાટલા બેસવાનું આવવાનું, બે બે લોટા એક મોટો ને એક નાનો એવું બધું હોનાનું, બધું દીકુ બાપુ હોનું જ, આખી દ્વારકા હોનાની અહીંયા લઈ આવ્યું મારો નાથ. એ બધું એના ઉપર ઢાંકણીયા વાટકા એ પણ હોનાના, પગે રાખવાના જે ઢીંચણીયા હતા એ હોનાના, અને બ્રાહ્મણો એ બે બે લીધા, એક આ પગે મૂક્યો એક આ પગે મૂક્યો, બે બે ચડાવ્યા. આને એવું, આ તો આનંદ છે સાહેબ, અમારા વ્યાખ્યાનકાર તો એનું એવું રમૂજી ચિત્ર રજૂ કરતા હતા બેઠા છે. અને આવા આવા ધોતિયામાં ન હોય, પિતાંબરો કાઢો, પિતાંબરો પિતાંબરીઓ લાવો, હા કેસરી રંગની પિતાંબરી નીચે અને થોડીક આવતા આવતું જતું આવતા જતું ગુલાબા કલરનું ઉપવસ્ત્ર આપો અને બધા ખુદેવો બેસવા માંડ્યા. મેં તે હા દામોદરના ખૂણામાં એક ડબરો છે હોનાનો, એમાં રુદ્રાક્ષની માળા હોનામાંથી મઢેલી છે. ભૂદેવોને એક એક માળાઓ પરણેલી માં દીકરીઓ હતી એને બધાને મંગલસૂત્રો નરસિંહ મહેતાના રૂપમાં મારા દ્વારકાધીશે પહેરાવ્યા છે, બધાને શણગાર્યા છે અને ત્યાં તો પંગત પડી છે સાહેબ.
અને પછી જમવાનું વર્ણન આવ્યું છે કે જે રસોઈ બની એનું બહુ મોટું વર્ણન મને અત્યારે યાદ, પણ અમારા હરિરામ બાપુ તો બહુ સરસ. ઘઉંનો લોટ, એમાં ચણાનો લોટ થોડોક શેકીને નાખ્યો હોય, એના બનાવેલા લાડવા, એના ઉપર ખસખસ, અને કેટલા પ્રકારના લાડુ, ગુલાબજાંબુ, રસગુલ્લા. ઠાકોરજીના તો સંકલ્પમાં મત બધા, એને કંઈ કલકત્તા થોડા લેવા જવું પડે, બધું ત્યાં ત્યાં તત્ક્ષણને, બરફીને, સૂટું ચૂરમું, અડદની દાળને, મગ ફગ ફણગાવેલા મગને, અડદનું શાકને, અને પૂરીને, આ તો બધું એટલું બધું, દૂધપાકને, ખીરને, ભજીયાને, બટેટાના ભજીયાને, કેળાના ભજીયાને, મરચાના ભજીયાને, ખજૂરના ઠળિયાના ભજીયા, આ બધા એકે એક ભજીયા, દુનિયાભરના ભજીયા, આને સાહેબ ગુલાબ બટાટા વડા, ઢોકળીને બધું, એટલું બધું છપ્પન ભોગ. ઠાકોરજીને દ્વારકામાં લોકો છપ્પન ભોગ કરવા જાય, આજ મારા વૈષ્ણવને ઘરે ઠાકોરજીએ છપ્પન ભોગ દીધો. કોઈનો ભાર ન રાખે મોરારી, આપે વ્યાજ સહિત. અને બ્રાહ્મણ દેવતાઓ બધા બેઠા છે, અને બધાને સોનાની થાળીઓમાં પાર્ષદો પીરસવા લાગ્યા, અને પછી કવિઓએ વર્ણન કર્યું. બધાને પીરસાવા માંડ્યું છે. એક એક થાળ ની પાસે સોનાના આઠ આઠ વાટકા છે, એમાં વાળું વાલનું શાક, રીંગણાનું શાક, બટાટાનું શાક ને આ બધું નાના મોટા સબ્જી, એ બધું વ્યંજનો પીરસા છે. હા, ભોજન ફેરસા. એમાં મગન બાપા નામના બ્રાહ્મણ દેવતા હતા, 25 લાડુ ખાઈ ગયા એવું કવિ કહે છે. મગન ખાવે 25. બાજુમાં આનંદરામ નામના બાપા હતા, એ 32 ઉપાડી ગયા. મગન ખાવે 25 રામચંદ્ર કુમરતી. પણ 32 લાડવા ખાવા એટલે એકનું કેમ ખવાય? દાળ 30 કટોરા, 30 કટોરા દાળ પી ગયા લાડવાને અંદર ખીર કરવા માટે. એટલું બધા એ પ્રસાદ પામે. આ તો ઠાકોરજીનો પ્રસાદ છે સાહેબ, ભોજન બધા એ કર્યું છે. ટૂંકમાં નરસિંહ તારો જય હો, જય હાટકે, જય જય કાર થાય છે. અને પછી બધા ભોજન કરીને ઉભા થવાની, મહેતાજીને કીધું, ઠાકોરજી મહેતાજી મહેતાજી આ સોનાની ચમચીઓ, આ બધા સોનાના વાટકા હાથવીને મૂકજો, આમાંથી એકાદી ચમકી નહીં બાપાઓ, નહીં નહીં, એ વાસણો હવે અમે ન રાખી, એ તમે બધા લેતા જાઓ. હે, અને સાહેબ ઉપવસ્ત્ર હતું, એમાં દાળવાળા છાલિયા, શાકવાળા, એ બધું બાંધી બાંધી થાળીઓ ને વાટકા એ ખભે નાખ્યા, દાળના રગેડા પીઠ ઉપર ઉતરતા જાય. અને સાહેબ બધું આટલું ઠાકોરજીનો પ્રસાદ છે સાહેબ. અમારા વ્યાખ્યાનકારો સુંદર વર્ણન કરે. એટલે બધા ભૂદેવો ઊભા થયા, એટલે એક ભૂદેવે કીધું છોકરાને, એના પોયરાને કીધું, છોકરા દાદા ખાનું કેન ચડ્યું ઉપાડી ગયેલા ને ઠાકોરજી, ખ ખ બહુ લગડ આવ્યો, બહુ ખ ખ તો ઘેન ચડાવે. મારા પગમાં પગરખા છે કે નહીં? કારણ કે આમ નીચે જોઈ નહોતા શકતે, અહીં સુધી લાડવા આમ ન થાય, અહીં સુધી દેખાય ને. એના પોયરાએ કીધું, દાદા હું એ નીચે નથી જોઈ શકતો. તો પછી તું હાલે છે કઈ રે? કે તમારી ચોટલી જોઈ જોઈને પાછળ પાછળ ઉડી આવે.
તમારો પહેરો છું, હું અહીંયા આઠ ઉપાડી ગયો છું, નાનકડો એવું પેટ, જીવડો હાવ નાનો એવો. દીકુ બાપુ બહુ વાંચ્યું, દેવા વાળો નથી દુબળો. ભોજન કે ભરોસો જેને ત્રિકમજી મારો તારશે તેને. આ બધા શ્રદ્ધાના પ્રસંગો છે, આમાં તર્ક ન કરાય. આવું થાય કે ન થાય આપણું ગજું જ નથી. સાહેબ આપણે તો બારણું બંધ કરીને બે જણા ગણેલી રોટલીઓ ખાતા હોય અને આના હપનાય ન આવે કે આવા ભંડારા પણ થતા હોય છે. સાહેબ તું અડધી રોટલી લઈશ, ગણીને ભાખરીઓ કરે એને આવા ભંડારાના સપનાના. બધા જ ભૂદેવો આશીર્વાદ આપી જાય છે. અને એકલા પડ્યા એટલે મેતીને જે પોતાના મનમાં જે ઉભરો હતો ઉભા રહ્યો, હવે મારે વાત કરવી છે કે આ બધું હતું તો મેતી આપણે પછી વાત કરશું. મને થાક લાગ્યો છે, હું દામે કુંડે ના આવું, ઠાકોરજીને નીકળી જવું છે. મારું કહેવાનું કે ભક્તને ભક્તની ધર્મ પત્નીની સામે ઈશ્વર પણ આંખ્યું નથી મેળવી શકતો. આ છે ભક્તિ, આ છે શ્રદ્ધા, આ છે વિશ્વાસ. હું અહીંથી નીકળી જાઉં, ઠાકોરજી નીકળી ગયા. પણ ઠાકોરજીને વિચાર આવ્યો કે મારા કુલગુરુ જે નરસિંહના છે એને લખી આપ્યું, નરસિંહો જજમાન નહીં, હું ગોર નહીં. એને જ્યારે ખબર પડશે કે બધાને હોનાની કંઠીઓ આપીને પિતાંબરીઓ આપીને થાળી વાટકા હોના તો એને પસ્તાવો થશે. એની પછી નરસિંહની પાસે જશે કે હું માફી માગું છું, હું ચૂકી ગયો, તો મારો નરસિંહો ક્યાં આપશે. એટલે ઠાકોરજી એ બ્રાહ્મણ દેવતાને ત્યાં ગયા. બાપજી હા મહેતાજી મારી ભૂલ થઈ ગઈ. નહીં બાપજી આવું ન બોલો, અમારા બાપ નહીં નહીં નહીં, તમે અમારા બાપ છો, અમારા ગુરુ છો, કુળગોર છો, પુરોહિત છો. નહીં મારે કાંઈ દક્ષિણા નથી જોઈતી, મારી ભૂલની માફી માગું છું, અમે આખું કુટુંબ માફી માંગ. પણ ઓલી ચિઠ્ઠી મેં લખી નિફાડ નાખો. જે લેખિત આપ્યું હતું ઠાકોરજીએ કહ્યું કે બાપજી ચિંતા ન કરો, ભગવાન જતા જતા એના ઘરે અભરે ભરતા ગયા. સાહેબ સ્નાન કરવાનું નામ લઈ ઠાકોરજી નીકળી ગયું. 3:30 વાગ્યા નરસિંહ મહેતો હજી દેવા વાળો નથી દુબળો, પરસેવે રેબ જેમ અને બધા ભજન ચાલે. એ ભજન પૂરું થયું, મહેતાજીએ પહેલાં વૈષ્ણવને પૂછ્યું 3:00 વાગ્યા 3:30. અરે પિતાનું શ્રાદ્ધ છે, ઘી પહોંચાડવાનું, બહુ મોડું થયું, લાવ લાવો ઘી. ઘીની તપેલી પાછો મેં તો ઘીની તપેલી લઈને નીકળ્યો. અહીંયા ઘરે આવે મેતી, આ ઘી લો અને જલ્દી 5 જણા પૂરતી ભાખરી કરી એને ચોળીને એમાં ઘી બધું નાખી અને કરો. મારે મોડું થઈ ગયું મહેતાજી, આ શું રમત આદરી છે, હવે હદ થાય છે. હું એક સ્ત્રી છું પણ તમે તો જાણો છો હું કીર્તન કરું પછી મને ભાન નથી રહેતું. અરે પણ એ તો ઠીક છે, પણ આ પછી ઘીની તપેલી, હમણાં તો દામે કુંડે નાવા ગયા છો, વળી આ નાટક ઘીની તપેલી પાછા આવ્યા. મહેતી હું તમને કઈ નાવા ગયો તો હા, આટલો મોટો તો ભંડારો કર્યો, નાગર સમાજની આપણી બેન બેટીઓ માતાઓનું આટલું સન્માન કર્યું, મને ગમે. આપણા વડીલો જે આવ્યા એને કેવો સુંદર પ્રસાદ લીધો, કેટલું મોટું સન્માન કર્યું, આટલું બધું તમે કરી શકતા તો મારી વાળી વેચાવી નાખી અને વળી પાછું આ નાટક ઘીની તપેલી લઈને આવ્યા. મેતી એ હું હતો તો બીજું કોણ હતું, અને તમને કીધું દામે કુંડે નાઈ નાવું પછી આપણે જમીએ. આમ જ્યાં સાંભળ્યું મહેતાના હાથમાંથી તપેલી પડી ગઈ છે. દેવી એક વાત પૂછું, શું એ જો હું હતો તો એ હું છું એમ માની તમે એની અરે જેમ તેમ તો નહોતા બોલ્યા, ના બોલો. તો એ હું ગયો ક્યાં કે 15 મિનિટ પહેલા ગયા છો નાવા માટે,
અને મેં તેને કીધું હવે ઉભા રહે હું આવું છું અને દોટ મૂકી છે મારા નરસિંહ આવ્યું દામા કુંડની પાળી ઉપર ઉભા છે ઠાકોરજી તો અંતરધામ થયા છે ભક્તનું કાર્ય કરી અને કરતાલ આત્મા લીધી છે કેદારે બંધાયેલો મારો ઠાકોરજી એના પહેલાના આ પ્રસંગમાં કેદાર છૂટો થઈ જાય છે એની બધી વાતો આવી જાય કેદાર તો ગીરવે મૂક્યો હતો અને હાથમાં કરતાલ રહી અને પછી કૃષ્ણને પુકાર્યો છે એને આખી નાગરી નાથને જમાડીને તું જાય અને અમને બે જણાને ભૂખ્યા કેદારો પડ્યો છે દ્વારકાધીશ અને પોતાના મૂળ રૂપમાં દામા કુંડે હાજર થયો છે ચરણ પકડ્યા છે ભગવાન આ બધું તમે કરી ગયા 24 કલાક તું મારું નામ લે છે મારા મય છો 2 કલાક માટે હું તારા મય થાવ એ મારી ફરજ છે એટલે હું તારા મય થઈ ગયો તું 24 કલાક મારા તો પ્રભુ તમે અને રૂકમિણી બંને આવો પછી અમે જમશું રૂકમિણીજી પ્રગટ થયા છે વળી મહેતાએ કહ્યું કે શિવજીને બોલાવો પાર્વતી ને શંકર આવે બ્રહ્મા ને બ્રહ્માણી આવે બોલાવ્યા છે મેતી ઉભા છે ત્રણેય દેવતાઓ શપથની વિરાજમાન થયા છે મહેતાજીને કીધું કે હવે આપ પણ બેસો મેતીની સાથે એમાં માણેક મેતીએ મહેતાને કીધું 1 મિનિટ શું આ ભક્તિ શું મોટા ભાઈને બોલાવી આવો એને ઘરે કોઈ આજ જમવા નથી ગયું એની 700 ઘરની હાગમટી રસોઈ એમને પડી છે ભગવાને પૂછ્યું મહેતાજી શું મુશ્કેલ કા પ્રભુ મારી ભાભીને અને મારા મોટા ભાઈને રામાયણમાં લખ્યું છે એ કુળને ધન્ય છે જે કુળમાં 1 ભક્ત પેદા થાય આખી પેઢીઓને કાઢી દે અને મેં તો મોટા ભાઈની પત્ની કંઈક બોલી ગયા પોતાની એની માફી માંગવા મોટા ભાઈને નોતરું દેવા માટે પણ વંશીધરને પસ્તાવો થયો છે બધી રસોઈ એમનેમ પડી છે બધા માણસો મહેતાના પ્રસંગમાં જ ગયેલા એકલા એકલા ઊભા છે થાંભલી પકડીને એમાં મેં તો આવ્યો છે મોટા ભાઈ હું કીર્તનમાં હતો અને તમારી દીકરી કંઈક 2 વેણ બોલી ગઈ ખોટું લાગ્યું હોય તો અમને ગરીબને માફ કરજો અને આજ અમારે ઘરે ઠાકોરજીએ પ્રસંગ પૂરો કર્યો છે આપ પધારો અને વ્યાખ્યાનકર કહે છે મહેતાજીના પગ પકડવા માટે જ્યેષ્ઠ બંધુ દોડ્યા અતિશય કર્યો અપરાધ નરસૈયા તારો મેં અતિશય કર્યો મારા કરજે ગુના માફ મારા ગુનાને મારા દેહના ગર્વને તું માફ કરજે
મેં તારો અતિશય કર્યો અપરાધ. ભાઈ અને ભાભીને લઈને મહેતાજી આવે છે. માણેક મહેતી મર્યાદાથી લાજ ઉલી કરી અને મોટાભાઈને પગે લાગ્યા છે. મોટાભાઈ માફ કરજો, બુભુક્ષિત કેમ ન કરું તે પાપ. પીડા થાય ત્યારે કોણ ભૂલ નથી કરતું, અપમાન સહન ન થયું એટલે હું ભૂલી ગઈ. પણ આપના પ્રતાપે, આપના આશીર્વાદ આ ઠાકોરજી પધાર્યા છે. હે કે આ તમે જુઓ, ત્રણેય દેવતાઓ વિરાજમાન અને ધન્ય છે મારો. મેં તો બારકાધીશ અને રૂકમિણીની બાજુમાં ભાઈ અને ભાભીના પાટલા નખાયા. મેં તો અને મેતી પીરસે છે અને બધું પીરસાઈ ગયા પછી ઠાકોરજી કહ્યું તમે પંગતમાં બેસો અને બધાએ ભોજન કર્યું. આમાં બુદ્ધિ નહીં લગાડતા, આ ભાવનું જગત છે. આમાં હાર્દિકતાને જ પ્રધાન આપજો, બૌદ્ધિકતાને કે આવું થાય આવું થાય. આપણા માટે તો કાંઈ નથી થતું એટલે આમાં કંઈ હળ નહીં ઉજે, બાકી જેને થયું છે એને આવું થાય. તો પછી તો બધા દેવતાઓ અંતરધ્યાન થાય છે. અને વળી પાછી એની એ પંક્તિ નરસિંહ મહેતાનું સંકીર્તન કર્યું, મારા નાગર સમાજનું સંકીર્તન કર્યું. 600 વર્ષ થઈ ગયા સાહેબ, તોય હજી નાચતો દેખાય છે, હજી ક્યાંક કરતાલ વાગ્યા કરે છે. તળેટી સમીપે એવું લાગ્યા કરે છે, હજી ક્યાંક કરતાલ વાગ્યા કરે છે. આ બધા અજર અમર મહાપુરુષો, આ સંતો, આ ભક્તો, એવી એક દેહાણ જગ્યા સૌરાષ્ટ્રની પરબ. એને મેં કહ્યું ને કે સાધુ સિદ્ધ નથી, એને સિદ્ધ થવું નથી. સાધુને સાધક પણ નહીં ગણશો, એનું જીવન જ સાધનામય હોય. એની એની સાધના, એનું અનુષ્ઠાન જુદું નહીં, જીવન જ અનુષ્ઠાન. એને સાધુ વિષયી પણ ન હોય, સાધુ શુદ્ધ હોય છે. એટલે અમરમાં બોલ્યા છે પરબની જગ્યા જરૂર. ત્યાં પાઠ તો સિદ્ધ છે, અમે સિદ્ધ રહી જાણ. પણ મારે સાધુની વ્યાખ્યા કરવી છે એટલે મારી જવાબદારી અમરમાની માફી માંગીને. એ તો માં છે, માફ કરી દે. પણ સિદ્ધ કરતા એ મને તલગા જડાને શુદ્ધ શબ્દ વધારે શુદ્ધ રે. લખણ બાપુ બોલતો, લખણ બાપુ એને તો વળી બીજો પાઠ ફેરવી નાખ્યો. આમ તો સિદ્ધ જાણીને સેવ્યા, પણ મેં મારા વ્યક્તિગત મારા માટે મેં શુદ્ધ કરી નાખ્યું. લક્ષ્મણ બાપુ એમ કહે કે બાપુ હું કંઈક કહું, મેં કીધું શું કે અમે શુદ્ધ રે હૃદયથી તમને સેવ્યા. તમે સિદ્ધ છો, શુદ્ધ છો, અમે ક્યાં માપ કાઢીએ બાપ. અમે હાચા હૃદયથી તમને સેવ્યા છે. લક્ષ્મણ બારોટનો આ પાઠ છે. આ પદમાં
તલગાદરડા નું સત્ય પ્રેમ અને કરુણા ત્રણેય શબ્દો ઉભરા, કારણ કે સાત દેવીદા સત દેવીદા, અને મેં તો પ્રેમ કર્યા પાઠ મંડાવ્યા ને કરુણાના કળશ રૂપા. આ ત્રણેય સૂત્રો અહીંયા સિદ્ધ થાય. મને કોઈ પૂછેલું ત્યારે મેં કીધેલું છે, ઘણાએ તો લખેલું પણ, કે ત્રિભુવન દાદાની પાઘડી એ મારું સત્ય છે, એણે આપેલી પોથી એ મારો પ્રેમ છે, અને એની પાદુકા એ મારી કરુણા. આ ત્રણ એ પાઘડી એનું આ, નહીતર આપણે ઉઘાડ મથા હું કરી શકીએ સાહેબ? આ તો આ એની પોતે મારો નીતિનભાઈ લખે પોથીને પરતાપે ક્યાં ક્યાં, આ મારો પ્રેમ છે. પ્રેમાંબુ પૂરમ શુભમ, આ પ્રેમ છે. પાઘડી મારું સત્ય છે, અને પ્રભુ કરી કૃપા પાવરી દીની. આજે મને કેટલાય લખ્યું, બાપુ અમારી પાસે રામ નામ તો લઈએ છીએ, માળાએ છે, અમે રામાયણને ગીતા પણ ઘરમાં રાખીએ છીએ, આવું જે મેં કાલે પાંચ વસ્તુ બતાવીને બે દીવાય કરીએ છીએ. એક જણાએ તો એમ લખ્યું અમે રોજ ત્રણ દીવા કરીએ છીએ, હવે બે કરીએ કે એક કરો તોય ચાલશે, પણ આ તો મારે જે કહેવાનું હતું મેં તમને કહી દીધું. એમાં કોઈ આ કોઈ સિદ્ધાંત સ્થાપિત નથી કરવા માંગતો, પણ બે દીવા અમે કરીએ એટલે મેં તમને આ વિનય કર્યો. બાકી બીજું જે રીતે કરો, તકદાન તો કહી ગયો, દેવને દીવો ને શું ધૂપ દેવો, એને દિલ દઈ દેવું, એને દીવાની જરૂર નથી, એને દિલ દઈ દેવું. આ તખતદાન બ્રહ્માન બાપુ, તખતદાન બાપુએ આ લખ્યું પછી તલગાજરડા તો વારંવાર આવે, અને મારી પાસે એક હનુમાનજીની સ્તુતિ ગાય અને એક આ ખાસ એ ગાય, અને એમાં પહેલી વાર જ્યારે મેં સાંભળ્યું ત્યારે અમે શું હતું કે અખંડ દીવા રાખતા મંદિરમાં, અહીંયા ત્યાં અખંડ દીવો રાખીએ, પણ તખતદાનજી આ પંક્તિ લખી કે દેવને દીવો ધૂપ ધૂપ દીવ દેવો દીપ ધૂપ દેવો એને દિલ દઈ દેવું. અમે બધા મંદિરોમાંથી દીવા બંધ કરી દીધા, અખંડ દીવા બંધ કરી દીધા, એક સમાધિ રાખવાનો અખંડ દીવો, બાકી એ ઘી જે વધે ને એ ગરીબોને આપી દેવો. એ અમે હજી એ તખતદાનની લીટી એ જ્યારે મને એને ગાયું, અને વરદાન બાપુ એ ખાસ બોલે બાવાજી શબ્દ વાપરે, બાવાજી મોજ મારે મોજ મારે મોજ મારે. તો બાપ તો ઘણા લખ્યું બાપુ, તમે કીધું પરમાત્માની પાદુકા, પરમ તત્વની પાદુકા, બસ. કાં તો આપણે આપણા ગુરુને ઈશ્વર માનતા હોઈએ તો, અથવા તો ઈશ્વર આપણા ગુરુના રૂપમાં આવ્યો. એક વ્યક્તિની પાદુકા નહીં, પાદુકાનો બહુ જ મહિમા છે. જુઓ આજે મારે રામ જન્મ કરાવવો હતો, પણ હું જૂનાગઢ વયો ગયો સાહેબ, મને તો મારી પોથી ક્યાં. આ ક્યાં લઈ જશે કઈ ખબર નથી. અજ્ઞાતમાં ઉછાળા મારીએ છીએ સાહેબ, ક્યાં લઈ જશે. તો બાપ પાદુકાનું મહત્વ વારંવાર આજે બધાએ પૂછ્યું છે, એટલે માનસિક પાદુકા રાખો. બધા જ આકારો મૂળમાં તો નિરાકારમાંથી પ્રગટે છે, અને પાછા એ બધા જ આકારો નિરાકારમાં જ વિલીન થાય છે. આ ભારતીય તત્વજ્ઞાન છે. શૂન્યમાંથી સર્જન થાય છે અને પાછું શૂન્યમાં સમાહિત થાય છે. આવું તત્વજ્ઞાન દુનિયાના કોઈ તત્વચિંતકો આપ્યું નથી. જે દેશ આ બાજુ શંકરાચાર્ય હોય, આ બાજુ બુદ્ધની પરંપરાના નાગાર્જુન હોય, પણ શૂન્ય ને પૂર્ણનો જે આ સંગમ કરે છે આ દેશ. બુદ્ધ શંકરાચાર્ય પૂર્ણની વાત કરે, અને નાગાર્જુન બુદ્ધ પરંપરામાં શૂન્યની વાત. આ અદભુત સમન્વય છે. વિભીષણ રામને શરણે જાય છે ત્યારે એ છ ચરણ યાદ કરે છે, એમાં છેલ્લે પાદુકાને યાદ કરે છે. આ બધું બિટવીન ધ લાઈન,
મને રામાયણ આપ બેટા, હું તમને કહું અત્યારે ક્રમ નહીં મારા મગજમાં. એક જ મિનિટ હો પ્લીઝ, હું તમને આટલો સમય આપું તો તમે બે મિનિટ નો આપો, કોઈ કહેનારું જ નથી. એક જ મિનિટ છોકરા, તમે સુંદરકાંડ કાઢો ને બેટા. વિભીષણને ચરણ પ્રહાર કર્યો માનસના સુંદરકાંડમાં, અને પછી તું જા તપસ્વીની સાથે ભળી જા એમ જ્યારે કહ્યું, ત્યારે વિભીષણ પોતાના મંત્રીઓને લઈને વિમાન માર્ગે રાવણે એને કાઢી મૂક્યા છે, અપમાનિત કર્યા છે. અને પછી વિભીષણ વિમાનમાંથી રાવણની સભાને સંબોધન કરે છે કે રામ સત્ય સંકલ્પ પ્રભુ સભા કાલ વશતુરી. રામ સત્ય છે અને રાવણ તારી સભા કાળને વશ થઈ છે. હું રઘુવીરને શરણે જઈ રહ્યો છું, હવે મને કોઈ દોષ દેતા નહીં, કારણ કે તે મને કાઢી મૂક્યો. અને આ રીતે વિભીષણ જાય, પછીની જે ચોપાયો છે સાધુ અવ્યાત ભવાની પર કલ્યાણ રી અસ કહી ચલા વિભીષણ જવહી. ત્રણ વસ્તુ થઈ ગયા. વિભીષણ જ્યારે રાવણ એનો ત્યાગ કર્યો નીકળ્યો, ત્યારે પહેલી શું બન્યું, રાક્ષસોને એમ લાગ્યું કે અમારી આયુષ્ય વહી ગઈ. એક સાધુ જાય ત્યારે શું શું લેતો જાય છે, આપણને એમ લાગે કે હવે કોના આધારે જીવશું, હવે કોની પાસે બેસ, કોની પાસે રાવ કહેશું, હવે કોઈ દેશી એવા મળશે નહીં જે આપણા દેશના હોય, કોને દુલડાની વાતો કહેશું. તુલસીદાસજી લખે છે કે વિભીષણ ગયા, એક સાધુએ લંકામાંથી બહાર પગલું મૂક્યું, આયુ હિ, રાક્ષસોને એમ લાગ્યું જાણે અમારી ઉંમર ખલાસ થઈ ગઈ, હવે મરવાનું જ બાકી રહ્યું. આ પહેલી ઘટના ઘટી છે. બીજી ઘટના, સાધુ અવજ્ઞા તુરત ભવન. મહાદેવ બોલ્યા, સાહેબ હે પાર્વતી, સાધુની જો અવજ્ઞા કરવામાં આવે તો મુઠ્ઠીમાં આપણું કલ્યાણ હોય એ ખલાસ થઈ જાય અને ચારે બાજુ હાનિ દેખાવા માંડે, માટે સાધુનું અવજ્ઞાન. ત્રણ વસ્તુ અહીંયા આવી. ત્રીજી વસ્તુ, રાવણ જબહી વિભીષણ ત્યાગ. રાવણે જ્યારે વિભીષણનો ત્યાગ કર્યો ત્યારે ભયવ વિભવ બિનું તબહી અભાગા, વૈભવ વગરનો થયો, શ્રી જતી રહી. મારે તમારે શીખવાનું કે જે નખશિક શુદ્ધ છે એવા સાધુની ભૂલથી અવજ્ઞા ન થઈ જાય. પછી આયુષ્ય જીવવા જેવી નહીં, આયુષ તો પૂરી કરવી જ પડશે, પણ આયુહીન પછી એમાં રસ નહીં. ગમે તેટલો વૈભવ હશે પણ કોઈ સાધુનું પહેલું થયું તો વિભવ બીણું, એના એ બધા વસ્તુ ખાવા દોડશે આપણને, એના એ બધી જ વસ્તુ
સાધન સંપન્નતા આપણને બટકા ભરશે, ક્યાંય હોરવશે નહીં. કર કલ્યાણ અખિલ કહેવાય. રાવણ બહુ મોટી ભૂલ કરી. આ રાવણ જોકે એ તો લીલા છે, ઠાકોરજીને આ બધું કરવું છે એ વાત જુદી છે. બાકી આપણા સ્તરે વિચારીએ તો રાવણે સીતાનું અપહરણ કર્યું એનાય વાંધો નથી, કારણ કે સીતાનું અપહરણ કોણ કરી શકે? એ તો એનો પડછાયો હતો. બિંબની તાકાત, રાવણની તાકાત નથી બિંબ લઈ જાય, પ્રતિબિંબ લઈ ગયો છે એટલે એ શક્ય. પણ રાવણના જીવનનું મોટામાં મોટી ભૂલ તલગાજરડાની દ્રષ્ટિ હોય તો એણે સાધુનું અપમાન કર્યું, એમાં એને નાશને મોતરી લીધું. આવા વિભીષણનો ત્યાગ કર્યો એટલે કુંભકર્ણ જ્યારે લંકાકાંડમાં મેદાનમાં આવ્યો, આવે છે રાવણ એને જગાડે છે અને રાવણનું મુખ સુકાઈ ગયેલું, ત્યારે કુંભકર્ણે પૂછ્યું કે તારું મોઢું કેમ સુકાઈ ગયું? ત્યારે કુંભકર્ણે બધી વાત કરી કે તપસ્વી આવ્યા છે, એની સ્ત્રીનું મેં અપહરણ કર્યું છે, આમ છે તેમ છે, અને ઇન્દ્રજીતના બધા મરવા માંડે, બધા નાશ થાય છે, હવે મને તારી જરૂર છે. વિભીષણ કે વિભીષણનો મેં રાવણ જગદંબાનું અપહરણ કર્યું છે અને હવે તું કલ્યાણની ઈચ્છા કરે છે. વૈષ્ણવ સ્વભાવના વિભીષણનો તે ત્યાગ કર્યો, એક સાધુનો ત્યાગ, તારું હિત કેમ હશે? અને એ વિભીષણ જ્યારે રણમેદાનમાં કુંભકર્ણ આવે છે સાહેબ, ત્યારે વિભીષણ રામજીને કહ્યું, મહારાજ આમ તો હું આપની સાથે છું પણ કુંભકર્ણ મારો ભાઈ છે, અને જ્યારે હું રાવણના દરબારમાંથી નીકળ્યો ત્યારે એ સૂતો હતો અને એને સમય પહેલાં જગાડાઈને, પણ હું જરાક માફી માંગી આવું, એની ગેરસમજ દૂર કરું કે હું છોડીને આવ્યો નથી, મને કાઢી મૂક્યો છે. કેવલ કુંભકર્ણનો મગજમાં આ વાત બેસી જાય તો પછી દુનિયા ગમે તે બોલે, મને એની ચિંતા. અને વિભીષણ કુંભકર્ણની સામે જાય અને નશામાં ચૂર કુંભકર્ણ આવે, હું તમારો અનુજ વિભીષણ પ્રણામ કરું. વિભીષણ, હા કુંભકર્ણ શું બોલે? હજી તું જીવતો છો? કારણ કે આ તો બધાને મારવા બેઠો છે રાવણ તો. અને પછી જે બોલ્યા, ધન્ય ધન્ય તે ધન્ય વિભીષણ, હે વિભીષણ તને, તે રાક્ષસ કુળને ઉજાડી દીધું, રાક્ષસ કુળને ઉજાડી. આવો વિભીષણ, આપણે કોઈ સાધુ સન્માન માંગતો, સન્માન માંગે સાધુ નહીં સાહેબ, એને એને કોઈને આરતીઓ નથી ઉતરાવી સાચા સાધુ, એની અવગિના ન થઈ જાય એનું ધ્યાન રાખે, એની પૂજા ન થાય તો કોઈ કોણ સાધુ? પણ નહીતર ત્રણ વસ્તુ, આ તો લીલા છે પણ આપણા વર્તમાન જીવનમાં શીખવા જેવું. મારી દ્રષ્ટિએ રામચરિત માનસમાં કઈ કઈ માએ ચાર ભૂલ કરી, આ ઠાકોરજીની લીલા છે, હું ભૂલ ન કાઢી શકું પણ હું તમારા જેવો સંસારી જીવ છું એટલે મારા સ્તરે વિચાર, ચાર ભૂલ કરી એના પરિણામો એને ભોગવવા પડ્યા. એક ભૂલ, એણે મંથરાનો કુસંગ કર્યો. મારા છોકરાઓ, મારા પારેવડાઓ સત્સંગ ન થાય પણ કુસંગ ભૂલમાં નહીં કરતા. એક મંથરા નામની સ્ત્રીનો કુસંગ એ કઈ કઈના જીવનની પ્રથમ ભૂલ હતી. આ આરોપ નથી, આપણા જેવાને શિખામણ મળે એટલા માટે કે કઈ કઈ માં, જે કે સંતની માં છે એનું જો મગજ કોઈ કુસંગ ફેરવી શકે તો હું ને તમે કોણ? માટે કુસંગ. બીજી ભૂલ, કઈ કઈ બહુ વિદુષી છે, તમે અન્ય રામાયણનો પ્રકરણો લો, બહુ વિદુષી મહિલા, બહુ જ વિદ્વાન છે, મહારાજ દશરથજીની અતિ પ્રિય છે, મંત્રીપદ નથી પણ જ્યારે બહુ જ ગંભીર સ્થિતિ ઉત્પન્ન થાય અને કોઈ રાજાની મંત્રી પરિષદમાંથી કોઈ રાજાની સમસ્યાનું, ત્યારે છેલ્લે કઈ કઈને પૂછવામાં આવતું ત્યાં અને એનો જવાબ કઈ કઈ આપતો, આટલી પરમ વિદુષી મહિલા. એને બધીની ખબર છે, સામ શું કહેવાય, દંડ શું કહેવાય, ભેદ શું કહેવાય, આ બધી રાજનીતિને બધું જાણતી ત્યાં મહિલા. પણ તલગાજરડાને એવું સમજાય છે કે એક ભૂલ એ કરી, પોતાના દીકરાને ઓળખી ન શકી, મારો દીકરો સાધુ છે, મારી કુખાણે શોભાવે છે, એ ભરતને ઓળખી નથી શકે, એ પોતે કબૂલ કરે કે આ મારી, હું એવી જનની છું કે મેં જેને જણ્યો એને હું ઓળખી નથી શકી, હું બીજા ઈશ્વરને જોવા ગઈ. સાકેટલો તમે મૈથિલી શરણ,
હું બીજાને જોવા ગઈ ઈશ્વરને, પણ મારી સામે મારો ભરત જ ઈશ્વરનો આદર્શ ઉભો હતો એને ઓળખી શકી નહીં. સાકેત જ્યારે મહાકાવ્ય પૂરું થાય છે ત્યારે જે બે ચાર પંક્તિઓ મૈથિલી છે શરણજી લખે છે, ગજબની લખે. જેમ ગાંધી બાપુ કહે કે સત્ય જ ઈશ્વર, જીસસ ક્રાઇસ્ટ કહે કે પ્રેમ જ ઈશ્વર, ચૈતન્ય કહે પ્રેમ ઈશ્વર, અમારું રામચરિત માનસ કહે કે ભરતજી પ્રેમનો અવતાર છે, એમ મૈથિલી શરણ પોતાના મહાકાવ્યના સમાપનમાં કહે છે કે મારા માટે તો આદર્શ એ જ ઈશ્વર છે, બીજો કોઈ ઈશ્વર નથી, આદર્શ ઈશ્વર. તો કઈ કઈ એ ભૂલ કરી દીકરાને ન ઓળખી શક્યા. કઈ કઈ નહીં, બીજી ભૂલ, એણે રામને કોઈ દિવસ ઈશ્વર તરીકે ન સ્વીકાર્યા. મને આવો દીકરો થાય, મને આવો દીકરો. એ રામ કૌશલ્યા કરતા વધારે પ્રેમ કઈ કઈ ઉપર કરતા હતા, પણ કઈ કઈ ના મનમાં એક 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 ચુભન છે કે ભલે મારા ઉપર વધારે પ્રેમ કરે છે, પણ એ કહેવાય ત્યારે તો કૌશલ્યા નંદન જ કહેવાય, મારે તો કઈ કઈ નંદીનો હોવો જોઈએ. આ જે સૌથી ડાહ છે એટલે કહેતો હો હું રામ સિંહ પૂત પતો હું, માનસમાં બોલી છે કઈ કઈ કે આવતો જન્મ જો મને સ્ત્રીનો મળે તો વિધાતા મને મારી કુખે રામ જન્મેલો હોવો જોઈએ. આ જે એની પીડા છે એને એને દીકરો રામ ખપે છે, ઈશ્વર નથી જોતી. રામ બ્રહ્મ છે, રામ પરમાત્મા છે, રામ ઈશ્વર છે, રામ ભગવાન છે, રામ પરમ તત્વ છે. એક તો કુસંગ, બીજું ભરતને ઓળખી ન શકી, ત્રીજું એ બ્રહ્મને હંમેશા પોતાનો પુત્ર રૂપે જોવાની ઈચ્છા વ્યક્ત કરે છે આવતા જન્મ, અને ચોથું એનો સિંદૂર ભૂસાઈ ગયો એનો એનો કોઈ શોક નથી. એ ભરત સમજાવે છે એ ચોપાયું અયોધ્યા ખાંડમાં વાંચો કે તારા પિતા તો બધું પુણ્ય કરીને ગયા, સુકૃત કરીને ગયા, હવે એના પાછળ બેટા શોક ન હોય, રાજ ભોગવી લો. આવું એક સુહાગણ નારીના મુખમાં આ શબ્દો ન શોભે, આવું ક્યાં ભણક લાગે છે મને આવી ભૂલો કરી. ત્યારે સાધુ જેવા દીકરાને ન ઓળખી શકીએ માં, એવો વિભીષણ જ્યારે રામને શરણે જાય છે ત્યારે આટલી અસર થઈ. પછી લખ્યું છે અનુભાઈ આવા મનોરથ કરતા કરતા રામને શરણે જાય. હવે તમે જુઓ છ વસ્તુ લખી છે. પહેલું શું વિચાર્યું, કોની પાસે જાઉં છું? જે પદ પરસી ઋષિ દંડ વિભીષણનો પહેલો મનોરથ, મનોરથ કરતો જે પદની રજથી ઋષિ પત્ની અહલ્યા તરી, હું એ ચરણ તરફ જઈ રહ્યો છું. પણ વિકલ્પ ખોજે છે, ના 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 ના, આ અહલ્યા અહલ્યાની જેવું મારે નથી જોતું. અહલ્યા તો શાપિત હતી, વિભીષણ કહે મેં તો સપનામાં રામ રામ ભજ્યો છે, હું શાપિત નથી. અહલ્યાને રામની ચરણ ધૂલી મળી પછી ગઈ પતિ લોક આનંદ ભરી, એ પતિના લોકમાં ગઈ રામ પાસે, હું એની અહલ્યાના ભાવથી જાઉં અને એ અહલ એ રામના શરણ મને પાછો રાવણ ઉપર મોકલી દે તો મારે એ ધંધો ન. એટલે બીજો વિકલ્પ આવ્યો, દંડક હું એવા ચરણની પાસે જઈ રહ્યો છું. વિભીષણ કહે છે કે જેને જે ચરણો એ દંડક વનને પવિત્ર કર્યું, શુક્રાચાર્યની દીકરીને દંડકે મજાક કરી અનર્થ કર્યો, જો પુરાણની કથા છે, અને એ દંડક રાક્ષસને શાપ આપવા માટે આખા વનનું નામ જ દંડક વન બન્યું. એ દંડક પાવન કાનન પાવન કર્યું કે જે ચરણો એ દંડક વનને પાવન કર્યું. એ છે નહીં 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 નહીં, ત્યાં તો દંડક નામના રાક્ષસે શુક્રના પરિવારનું અપમાન કર્યું, મેં કોઈનું અપમાન નથી કર્યું, મને એ ચરણ ન ખપે
વિકલ્પ કાઢ્યો. હવે ત્રીજો વિકલ્પ, જે જન સુતા જે ચરણ ને જાનકીજી પોતાના હૃદયમાં રાખે છે, મારે એ ચરણ જોવા જવા. નહીં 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 નહીં, જાનકી તો મારી માં છે, ઠાકોરજીના ચરણ એના હૃદયમાં રહે એ મારી માનો અધિકાર છે, એમાં હું ન જઈ શકું, એ ચરણ મારા માટે નહીં. હવે ચોથો વિકલ્પ, કપટ કુરંગે, કપટી મૃગની માયાવી મૃગની પાછળ જે ચરણ દોડ્યા, હું એ ચરણ જોવા માટે જાઉં. વળી કે નહીં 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 નહીં, એ તો મરવા ગયો તો, મારે તો જીવવા જેવું છે, એટલા માટે કહ્યું નહીં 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 નહીં. રાવણે આટલું બધું મારી જ નું અપમાન કર્યું, મારું અપમાન કર્યું એવું થોડુંક અમારું સામ્ય છે, પરંતુ નહીં મારી જ ના એ વસ્તુ પણ મેં નહીં જોઈ. આ પાંચે વસ્તુ ઠુકરાવી, અને પાંચમું ભગવાન શંકરના હૃદય રૂપી માન સરોવરમાં જે ચરણ બિરાજે છે, હું એ ચરણ તરફ જાઉં. નહીં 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 નહીં, શંકર એકલા થોડા છે, ત્યાં પાર્વતી પણ બેઠા હોય છે, અને તેથી એના દાંપત્ય જે ચરણની સેવા કરે એના હૃદયમાં, એમાં મારે વિક્ષેપ નહીં. એ વિકલ્પ છેલ્લો વિકલ્પ પાદુકાનો આને પકડ્યો છે, જીન પાયન કી પાદુકન ભરત રહે લવલાય. વિભીષણ કહે છે જે ચરણની પાદુકા ભરત લવલાય હૃદયથી લગાડે છે, આજ હું ધન્ય છું એ પાદુકા વાળા ચરણ. તો પાદુકાનો મહિમા વધારે, એ આકારમાં હોય કે ન હોય, કારણ કે બધું જ નિરાકારમાંથી જ આકારમાં આવે છે, અને બધા જ આકારો પાછા નિરાકારમાં જ સમાહિત થાય છે. તો જે ભાઈ બહેનો બધા પૂછે છે પાદુકા વિશે, પાદુકા વિશે તો આખી કથા કરી છે ને આપણે, કૃષ્ણશંકર દાદા માણસ પાદુકા વર્ષો પહેલા દાદાના પાસે કરી, હજી પાછી એક વખત કહેવી પાદુકા તો પાદુકા થોડી પાછું માંડશું ક્યારેક. અને કથા તો રોજ નવી હોય છે ને બાપ, કાંઈ એ જૂની એની એ થયું પાત્રો એ ના એ હોય એ બધા હોય, પણ આવું છે. તો આજની કથા આજ પૂરી કરું સાહેબ, લવ નિમેષ પરમાણુ જુગ એ બધું હવે કાલે રાખીએ, આજની કથાને કાલે લગભગ રામ જન્મ કરાવશું. હજી તો આપણે ચાર દિવસ બાકી છે, ચાર દિવસમાં તો હું ન થાય સાહેબ, પણ હવે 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 ક્યાંક જવું, આ ભાવ આ આ પ્રવાહમાંથી નીકળવું પછી મુશ્કેલ પડે છે, એટલા માટે બાપ ફરી વખત એક વાત ચોપાઈ બોલી લો. Oh, yeah.
કથાને વિરામ આપો પહેલા વરો Ram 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 Ram
हरे कृष्ण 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 हरे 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 પાંચમા દિવસની રામકથા માનસ સંવત્સર અહીં એને આપણે વિરામ આપીએ છીએ. આજે સાંજે હું 5 વાગે આપને નહીં મળી શકું, આવતીકાલે સાંજે 5 વાગે બધાને મળીશ. આવતીકાલ સવારે 10 વાગે આપણે અહીંયા મળીશું કથામાં. આજની કથાને વિરામ આપીએ. આપ સૌને વ્યાસપીઠ પરથી મારા પ્રણામ. જય સિયારામ. જય સિયારામ. કાલે 10 વાગે ફરી ભગવત ચર્ચા ભાવથી. ભગવાન કૃષ્ણ ભગવાન પ્રિય સદગુરુ ભગવાન નમઃ પાર્વતી પતયે હર નમઃ પ્રભુ વિરાજ બદલ દેહ કરી સર્વ
अमृत वासा भुंजी सकल प्रदूषण मद बहुत बखाना दिन समर प्रसन्न धर्मांच मत कहे माया सीता कर हरना मारुति मिलन सीता खोज सकल सीधा भुवन प्रवेश कीन जे बाटो कठिन मोहन सब कथा समीर कुमारा नाम प्रवेश जिनकी ना कोनी वन पुजारी आवन बोली मो जय आए सब जन रघुराई समेत यथा रघुवीरा रघुपति राव समर बका रावण वज मंदोदर सोकाराज
भद्राकृत भूयन्तु विश्वतो दग्धासो अपरीतास उद्विद देवानो यत सदमिदबुधे असन्नप्रायो रक्षितारो दिवे दिवे देवानां भद्रासुमते रुजूयतां देवानां रातिरविनो निवर्ततां देवानां सत्यमुपसेदि मा वयं देवान् आयु प्रतिरन्तु जीवसे तान् पूर्वया निविदा भूमहे वयं अगम् मित्रमदिदिं दक्षमश्रिदम् अर्यमणं वरुणं सोममश्विना सरस्वती नः सुभगामयस्करत तन्नो वातो मयो भुवातु भेषजम् तन्माता पृथिवी तत्पिता द्यो तद्ग्रावाण सोमसुतो मयो भुवस्तदस्विना शृणुतं धिष्णायुगम् तमीशानं जगतस्तस्तुजस्पतिं धियं जिन्वमवसे भूमहे वयं भूषानो यथा वेदसाम सद्हृदे रक्षिता पायुरदद्ध स्वस्तये स्वस्ति न इन्द्रो वृतस्रवा स्वस्ति न पूषा विश्ववेदा स्वस्ति नस्ताक्षो अरिष्टनेमि स्वस्ति नो बृहस्पति ददातु कुशलस्वा मरुत रुष्णीमातर शुभं यावानो विदते सुजग्मय अग्निजिह्वा मनवसूरचक्षसो विश्वे नो देवा अवसागमन्यः भद्रं कर्णे विश्रूयाम देवा भद्रं पश्येमाक्षभिर्यजत्रा स्थिरैरङ्गे स्तुष्टुवांसस्तनूभिर्यशेम देवहितं यदायु शतमिन्नु शरदो मन्ति देवा यत्रा नश्चक्रा जरसन्तनूनां पुत्रासो यत्र वितनो भवन्ति मानो मध्यारीरिषदायुर्गन्तो यो शान्तिरन्तरिक्षं शान्ति पृथिवीशान्ति प्रापश्शान्ति रोषदयशान्ति वनस्पतयशान्ति विश्वे देवाशान्ति ब्रह्मशान्ति सर्वं शान्ति शान्तिरेव शान्ति सामा शान्तिरेति देवायेव देवायज्ञे देवा इन्द्रः देवा हि भूषण देवा हि देवा पूर्णमद पूर्णमिदं पूर्णात् पूर्णमुदस्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः हरिः ॐ